મુંબઈમાં જન્મ, 1926નો જન્મ. અને અમે એક જોઈન્ટ ફેમિલીમાં. મારા નાનાને ત્યાં અમે 9 બાળકો સાથે મોટા થતા. તમે ટીસ્ટા સેટલનું નામ સાંભળ્યું? એટલે એ મારા કઝિન બ્રધરની ડોટર થાય. એટલે એ સેટલવુડ્સની એક આખી પરંપરા છે જ. મારી મા છે એ ટીસ્ટાને ફોર રનર કહીએ તો ચાલે. કે એને મારા બાપુજીને દાંડી કૂચ વખતે એમ કહેલું કે હવે ઘરમાં એટલે ફેમિલીને સાચવવાનો પ્રશ્ન નથી. તમે જાઓ સત્યાગ્રહ કરો ને જેલમાં જાઓ, હું મારા બાળકોને સંભાળી લઈશ. વેર ફોર ધેન વર્ષ દિવસની માણેવી એક બેન, એટલા અમે હતા. મારા બાપુજી જેલમાં ગયેલા. એટલે એ વોઝ એ ફ્રીડમ ફાઇટર. બહુ નાનપણથી અમે તો ગાંધીજીને જોયું. મને તો યાદ છે કે 2.5 વર્ષની ઉંમરે મને મારી માએ ટ્રકમાં મૂકી દીધો કે જાઓ વાનરસેનામાં જે થશે તે એમ. એટલે શી નેવર કેર્ડ કે શું થશે આ છોકરાઓનું. અને અમે તો એમાં ઉછરેલા છીએ. એવી બહાદુર માની એમાં. ઉર્મિલા એનું નામ. મૂળ અમે ખાડિયાના. એ પણ એક મિલિટન્ટ ગ્રુપ છે. એટલે બધા મિલિટન્સી અમારે ત્યાં બહુ વહેલી એમ કહો ને કે પરંપરામાં મળેલી એવી વસ્તુ છે. અમે તો બહુ વધારે કે મુંબઈમાં થતા સત્યાગ્રહો, મુંબઈમાં થતી લાઠીચાર્જ, આ બધા અમે બહુ નાનપણમાં જોયેલા છે. મારી મા અમને ચોપાટીમાં વિલ્સન કોલેજની બાજુમાં હજી એક હોટેલ છે જેની સ્ત્રીએ મને લઈ જતી ને બતાવતી કે જુઓ આ સાર્જન્ટનો મારે છે. વિઠ્ઠલભાઈ પટેલનું અવસાન થયેલું તે મને યાદ છે. એટલી બધી ઇન્સ્ટન્સીસ યાદ છે મને. ગાંધીજીને તો મને એમ છે કે બરાબર 5 વર્ષની ઉંમરે મેં જોયેલા છે. કારણ કે કાયમ સભાઓમાં જવાનું એવું બધું. એટલે એવું અમે તો કેટલાય પ્રસંગો હશે એમાં ઇન્યુમરેબલ એમ. લાઠીચાર્જ થતા જોયા છે, લોકોને મારતા જોયા છે. 1935માં એટલે હું ત્યારે 9 વર્ષનો હોઈશ. ત્યારે બાપુ આવ્યા હતા આઝાદ મેદાનમાં. એ આઝાદ મેદાનના મંચ પર એમને જે ભેટમાં મળેલી ઘડિયાળ તે એ કરી હતી, ઓક્શન કરી હતી. એ ઓક્શન સીન મને બરાબર યાદ છે. અને અમે ઓલમોસ્ટ ફ્રન્ટ રોમાં બેઠેલા હતા. એટલે તે વખતના બાપુ અને એ ઓક્શન સીન આખું બરાબર યાદ છે મને. ભણવામાં મારી મુશ્કેલી એવી હતી કે હું ભણ્યો નથી. એમાં એવું થયેલું કે અમે આ નાનાને ત્યાં રહેતા હતા ને, એટલે ટ્યુશન માટે એક માસ્તર આવતા. એટલે મારાથી મોટા ભાઈઓ, કઝિન વગેરે બધા હોય એમને માટે એક ટ્યુશન માટે આવતા હતા. ગુલાબભાઈ માસ્તર આવતા. વહેલી ઉંમરે માનો ને કે માંડ 4:30 થયા હશે ને મને સ્કૂલમાં મોકલવાનું નક્કી કર્યું કે આને મોકલી દઈએ. એટલે હું સ્કૂલમાં ગયો તો પેલા આચાર્યએ એમ કહ્યું કે અને પહેલા ધોરણમાં રખાય એમ નથી, બીજામાં જ મોકલાવી દો. એમ કહો કે 2 મહિના રહ્યો હોઈશ. ત્યાં પછી એવું વિચાર આવ્યો કે બધા છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં મૂકી દઈએ. એટલે મને ઉપાડીને સીધો 5મા ધોરણમાં મૂકી દીધો. એટલે હું સીધો આઈ સ્ટાર્ટેડ વિથ ધી 5th સ્ટેન્ડર્ડ. ઇતિહાસ રિયલી સ્ટાર્ટેડ. એટલે એ તો ઘરમાં જે કંઈ થયું તેમાંથી જ બધું ઘણું મળ્યું. એટલે હું કે ખાસ નિશાળોમાં ભણ્યો એવું નહીં, હું બહાર જ બધું ભણ્યો. અને એ પણ ખરું કે 42થી પછી છોડી પણ દીધું એમ. હું નિશાળ છોડી પણ દીધી કારણ કે આ આંદોલનમાં પડ્યા 42ના આંદોલનમાં વખતે તો એવું થયું કે
પછી કોઈ અમને રાખે નહીં, કારણ કે અમે, હું, મારો મામાનો દીકરો, મારો મોટો ભાઈ, અમે ત્રણેય એવા ગણાઈએ કે કોઈ સ્કૂલ અમને એડમિટ કરે નહીં, કારણ કે આ તો તોફાની માણસો કહેવાય અને હડતાલો પડાવે ને એવું બધું કરે. પણ એક ટાગોરના વિદ્યાર્થીઓની પ્યુપિલ્સ ઓન સ્કૂલ કરીને મુંબઈમાં વેલેપાર્લેમાં, એ લોકોએ અમને લીધા. ત્યાં બધા તોફાન તો કરીએ જ, એમાં કંઈ સવાલ નહીં. એટલે ભણતરની બાબતમાં આવું બધું છે કે બધું કચુંબર જ કહેવાય. એટલે નવા પ્રિન્સિપાલ એક બેન આવ્યા, મિસિસ પ્રધાન કરીને. એમને એક પાર્લામેન્ટરી ડેમોક્રેસીનો પ્રયોગ સ્કૂલમાં કરવાની વાત કરી અને ઇલેક્શન કરાવ્યા અને એવું બધું, અને મિનિસ્ટ્રી થઈ. હવે આ બધામાં તો હું ઘણું વધારે સમજુ. એટલે અમારા બધા અમે જીતીને આવ્યા. એટલે હું તો, મારા હાથમાં સત્તા આવી સ્કૂલની. એટલે પહેલું જ કામ એ કર્યું કે ભાઈ હવે આ ક્રિકેટ મેચ રમાવાની છે 15 દિવસની. તે વખતે કોન્ટ્રેગ્યુલર રમાતી હતી, કે હિન્દુ ટીમ, મુસ્લિમ ટીમ, ક્રિશ્ચિયન ટીમ, એવી ટીમો રમતી. એટલે અમે 15 દિવસ આખી મોર્નિંગ સ્કૂલ કરાવી નાખી, એવું પણ કર્યું. એટલે એવા બધા કામો ચાલતા હતા. એમાં પછી અમે કંઈક એલિફન્ટા કેવ્સની એક ટ્રીપમાં ગયેલા. તે પાછા આવ્યો તો અમને મોડું બહુ થયું. મોડું થયું એટલે બધા છોકરાઓને ઘરે પહોંચાડવા એમાં. એટલે મિસિસ પ્રધાન કહે કે તું એવું કર, આટલા લોકોને, પાર્લાવાળાને બધાને તું પહોંચાડી આવ. પહોંચાડવા ગયા તેમાં છેલ્લે એક એક્સિડન્ટ થયો. એક્સિડન્ટ થયો એટલે એક સાયકલવાળાએ અમારી સાથે એક વિદ્યાર્થીની, અમારી ક્લાસની જ 11મા ધોરણની, તેને પછાડી. એટલે પછી એને વાગ્યું. એટલે પછી એને પહોંચાડવામાં વધારે મોડું થયું. એટલે રાત્રે 11, સાડા 11 વાગે અમે પૂરું કરીને મિસિસ પ્રધાનને ઘરે કહેવા ગયા કે ભાઈ આવું આવું થયેલું. એને મિસરિપ્રેઝેન્ટ કર્યું કે આ લોકો રખડવા નીકળી ગયેલા ને એમાં થયેલું ને આ ખોટું બહાનું છે. એટલે અમારે તકરાર થઈ. એટલે એને નક્કી કર્યું કે તું આ એ ના કરે તો તને ડિસમિસ કરો. ચાલો તમે એમ કરો, 11મા ધોરણના વર્ગમાં આવો અને ત્યાં વાત કરો કે મને ડિસમિસ કરવાનો છે. અને કહ્યું કે હું આને કાઢી મૂકવા માગું છું. એટલે અમે ઊભા થઈ ગયા અને નીકળી આવ્યા સ્કૂલની બહાર. એટલે એની સાથે આખી સ્કૂલ બહાર આવી. અમે 5 દિવસ સ્કૂલ ચલાવી શિક્ષકો વગર, બહાર મેદાનમાં જ. પછી ટ્રસ્ટીઓ આગળ વાત પ્રેઝન્ટ કરી. ટ્રસ્ટીઓમાં એક મણિબેન નાણાવટી હતા, વિમલાબેન સેટલવટ જે આના દાદી સાહેબ ટિસ્ટાના, તે તો મને બહુ વળ્યા કે તું એમ કે અહીંયા મારી આગળ ચર્ચા કરવા આવ્યો. હું ચર્ચા કરવા નહીં, તમને સમજાવે છે કે આ શું છે. સો ફાઇનલી મણિબેન નાણાવટીને કારણે મિસિસ પ્રધાનનું રાજીનામું લેવાયું અને સ્કૂલ પાછી ચાલુ થઈ. એટલે પછી તો અમારું માથું ફરી જ જાય ને કે 11મા ધોરણમાં ભણતા પ્રિન્સિપાલનું રાજીનામું લઈએ એટલે હું વાત કરું. એટલે આવું તો કંઈક ખેલ કરેલા છે મેં. આમાં શું મારે કહેવાનું. જેલમાં ક્યારે ફર્સ્ટ ટાઈમ ગયા? શું ઉંમર હતી? વોટ વોઝ ધી? 44માં પરીક્ષા આપી અને તરત જેલમાં ગયા. બારખલા જેલમાં મને મૂકેલો. ત્યાં મને કમળો થયેલો. હું ત્યારે 44માં, મારી ઉંમર એમ કોને કે માંડ 16-17 વર્ષની. બધાએ કહ્યું કે તું 19 વર્ષનો છે એમ કહી દે, નહીં તો એ લોકો તો પેલો એમાં મોકલાત, જુવેનાઇલમાં મોકલાત. હવે બાયખાલા જેલમાં સિમ્પલ ઇમ્પ્રિઝનમેન્ટની કોઈ વ્યવસ્થા જ નહીં એવું લાગ્યું એ લોકોએ. એટલે મને તો ફાંસી ગોલીમાં મૂકી દીધો. 4 દિવસ હું એ ફાંસી ગોલીમાં રહ્યો છું એકલો.
જેલની જે ટ્રાયિંગ ટાઈમ સૌથી વધારે રહ્યો તે જ રહ્યો. પણ મારી પાસે રેટિયો હતો, એ એક મોટી વાત. અંધારું અને કોઈની સાથે વાત નહીં કરવાની, કોઈ હેલ્પ નહીં, એ 3 દિવસ બહુ ખરાબ ગયેલા. પછી તો સ્ટુડન્ટ લીડર તરીકે અંધેરી સ્કૂલની એક હડતાળ પડેલી, ત્યાં પકડાયેલા. હવે તો આ પોસ્ટ ફ્રીડમ તો આટલી બધી વાર ગયા છે. કર્ણાટકમાં એ પકડાયો છું, અહીંયા એ પકડાયો છું, આમાં તો NBA તો પકડાયો જ છું, કેવડિયામાં પકડાયો હતો. કેવડીમાં થોડા મારે પડ્યો, એમાં કંઈ સવાલ નહીં. આપણા જસભાઈને તો બહુ ખરાબ રીતે મારે તો, ટ્રીટમેન્ટ બહુ ખરાબ. જ્યોતિભાઈ, થોડી આઝાદી વખતની લડતની તમારી ઇન્વોલ્વમેન્ટનું હજી કોઈ મેમોરેબલ ઇવેન્ટ્સ કે મેમોરેબલ? પછી અમે પત્રિકા બહાર પાડતા, તેનું સ્ટેન્સિલ તૈયાર થાય. હાથનું મશીન હતું અને હાથના મશીનથી અમે કોપીસ કાઢતા અને સબબ્સમાં અને ગિરગામમાં એટલે ઠેકાણે પહોંચાડવાનું કરતા. ત્યાંથી પછી સ્પ્રેડ થાય. ઉષા મહેતાએ રેડિયો, સ્વતંત્ર રેડિયો ઊભો કરેલો, એટલે એ લોકોના કોન્ટેક્ટ હતા. અને આ અમારી પત્રિકા ચાલતી હતી. મારા નાની રહેતા હતા, એના ફ્લેટમાં અમે સાયક્લોસ્ટાઇલ મશીન રાખેલું. પોલીસને ખબર પડી, પોલીસ એ ક્યારે ઉપાડી ગઈ ખબર ના પડી. પછી એને છપાવવાનો પ્રશ્ન આવ્યો. 6 મહિના સુધી અંધેરીથી સ્ટેન્સિલ મેળવવું અને ક્યારેક દાદર અને ક્યારેક ગિરગામ એ સ્ટેન્સિલ પહોંચાડવું અને પછી પત્રિકા છપાય અને વેચાય, એવી આખી વ્યવસ્થા હતી. એકવાર ગિરગામ પહોંચાડતો હતો ત્યારે મેં જોયું કે ત્યાં પોલીસનો એક ઘેરો છે. એટલે હું તો ગયો. હવે એ તો ફર્સ્ટ ફ્લોર પર મધુકર રાંધેરિયા નામ તમે કદાચ સાંભળ્યું હોય, ખબર નહીં, એને ત્યાં હતો. એટલે ત્યાં તો પહોંચી ગયો અને મેં એમને કહ્યું કે જુઓ ભાઈ, આ નીચે છે ને આવી ગયા છે, એટલે આ રફે દફે કરવાનો કાર્યક્રમ તમારે કરવો પડશે. હું ભાગું છું. અને મને એમને ગટરમાં ઉતાર્યો પાછળથી, અને ગટરથી ઉતરીને ચટણી રોડ થઈને નાસી આવેલો. પણ પછી એ બિચારા પગ સપડાઈ ગયા હતા અને એમને પ્રશ્ન આવ્યો હતો. પણ હું છટકી શકતો હતો, એમાં કંઈ મને વાંધો નહીં. હું કપડાં પણ બદલતો, ટ્રેન પણ બદલી નાખતો. હું જરા વધારે મુંબઈનો ભોમ્યો તો ખરો જ. એટલે ગિરગામમાં તો અમે મોટા થયેલા, એટલે અમારે ગમે ત્યાંથી નીકળી જવું તો કંઈ વાંધો નહીં. અને આ ખાસ સાંતાક્રુઝમાં પણ રહેલા, એટલે લોકોના ઘરોનો બહુ મોટો કોઓપરેશન. એકવાર અમે બધું શાંત થઈ ગયું હતું, અમને એવું લાગ્યું, અને હતું જ એવું જ થઈ ગયું હતું. લોકો દબાઈ ગયા હતા ખરેખર. એટલે અમે કહ્યું કે આપણે તોફાન કાઢવું જ જોઈએ. એટલે અમે ટ્રેનોમાં જાહેર કર્યું, ટ્રેનો પર લખીને, ચોકથી લખતા અને લખીને વહેલી ટ્રેનો પર જઈએ અને લખી નાખીએ કે ફલાણા દિવસે કાલબાદેવીમાં સરઘસ કાઢીએ છીએ. એ સરઘસ કાઢી તો નહીં શક્યા, કારણ કે પોલીસ હાજર થઈ ગઈ હતી ને બધું હતું, એ લોકોને મારવાએ માંડેલા. અને હું, મારો મોટો ભાઈ અને મારો કઝિન બ્રધર, અમે ત્રણેય નાઠા તો ખરા, પણ અમારી પાછળ પોલીસ પડીને અમે તો 10-12 જણા કાલબાદેવીના એક મકાનમાં અમે ઘૂસ્યા. હવે ત્યાં અંદર વચ્ચે ચોકમાં એક જૂનો કૂવો, ત્યાં 2 પાયખાના, 2 પાયખાનામાં લગભગ 8 જણા 9 જણા ભરાઈ ગયા. અમે કૂવાની પાછળ સંતાયેલા હતા. ત્યાં પોલીસ અંદર આવી. હવે મારો મોટો ભાઈ છે તે ઊભો થયો અને સામે ગયો એ લોકોની. પેલાએ એની બંદૂક હતી દેવાણ સહિતની, તે એને સામે ધરી. એટલે એને આખી વાળી નાખીને એને પાડી દીધો. અને એની પાછળ આવનારા જે પોલીસો હતા તે એના ઉપર પડ્યા.
એટલે એ એને ટપીને નાસી જઈ શક્યો. મારો મામાનો છોકરો પણ એને ટપીને નાસી જઈ શક્યો. મારે માટે શક્ય નહોતું. 3 જણા તો કેવી નાસવા જાય. ને ત્યાં પેલો સાર્જન્ટ આવ્યો, એને મને બહુ માર માર્યો. હું બેભાન થઈ ગયો હતો. પણ એ પણ બહુ મહત્ત્વનું કે ત્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર જે રહેનારા હતા તે લોકોએ બારણું ઉગાડીને મને અંદર ખેંચી લીધો અને 3 દિવસ મારી સારવાર કરેલી. અને 42ની લડતની જો મોટામાં મોટી વાત હોય તો એ જ હતી કે કોઈના પણ ઘરમાં અમે દાખલ થઈ શકતા અને અમને પ્રોટેક્શન મળતું, ખાવા મળતું, બધું જ મળતું. નોબડી સ્ટોપ્ડ અસ. હા, કોઈક એવા અધિકારીઓ એવો તે લોકો બેવકૂફ હોય, એ લોકો આપણને ગાળો એ દે, એવું થાય. પણ ઓવરઓલ દેર વોઝ નોટ એ હાઉસ વિચ વોઝ નોટ ઓપન ટુ અસ. એવી પરિસ્થિતિ. એટલે આમ લોકોનો સાથ પુષ્કળ, બેફામ સાથ. એક ઘરમાં દાખલ થવાય, કોઈને પણ ઘેર જઈને ખાવાનો માગી શકાય, સુવા માટેની વ્યવસ્થા, કારણ નાસ્તા ફરવાનું એટલે તો બહુ મોટી મુશ્કેલી. પણ બધે જ કોઓપરેશન એટલે ટોટલ કોઓપરેશન. ખબર નથી કોનો ઉપયોગ કર્યો, બધાનો ઉપયોગ કરેલો. એટલે વી એન્જોય ઇટ થરલી. ઇટ વોઝ અ રિયલ ગ્રેટ ફન. એ 17, 18, 19 વર્ષની ઉંમરે જે તોફાનો કરવા મળે એટલે તો શું વાત કરે તું. બોલાથી વધારે હું જોઈ તારે. હજી કયો ને આવા ઇન્સિડન્ટ્સ યાદ હોય બધા. ના, કઈ બીજા નથી. ચાલ જવા દે. ઇઝ ઇનફ. હજી એકવાર પૂછું છું જ્યોતિભાઈ કે તમે આ ગાંધીજીની તો બહુ સંપૂર્ણ શાંતિ અને સત્યાગ્રહ શાંતિપૂર્ણ, તો આ તોફાનો તમે કઈ રીતે, હાઉ ડીડ ઇટ ગેટ ઇન્ટુ યોર માઇન્ડ? હા, એ તો એટલે પાર્ટ ઓફ ધ ફ્રીડમ સ્ટ્રગલ એમ માનીને જ કરતા હતા ને. એમાં કંઈ એવો સવાલ થોડો હતો કે આમાં કંઈ આપણે ખોટું કરી રહ્યા છીએ. એક પણ પછી જ્યારે સમજાવવા માંડ્યું, એમાં મેં કહ્યું ને કે આ કોંગ્રેસ લીડર્સમાં ખેર સાહેબ જેવા સિનિયર ચીફ મિનિસ્ટર ઓફ ધી બોમ્બે પ્રોવિન્સ, એ મને હાથમાં લે પછી તો હું કંઈક એમની પાસે સમજું ને. હી વોઝ ધી મેન હુ કન્વિટેડ મી, એમ કહેવું જોઈએ. અને બીજું, અમારા ખારમાં એક હતા પ્રભુભાઈ ઉપાધ્યાય કરીને, એ ગીજુભાઈના વિદ્યાર્થી, ગીજુભાઈ બધેકાના પત્ની. એટલે એ લોકો દક્ષિણામૂર્તિમાં રહેલા. એટલે એમની ઇન્ફ્લુઅન્સ મારામાં સૌથી વધારે જો મને પુશ આપી હોય તો એમને જ આપી હોય. ત્યાં અમારે ત્યાં ખારમાં એક એ હતો સોસાયટીનો હોલ. એ સોસાયટીના હોલમાં એ અમારું મુખ્ય સેન્ટર રહેતું. ત્યાં બાજુમાં દિલખુશભાઈ દિવાનજી જે કરાડીના, અને એમને કાંતવાનો વર્ક શરૂ કરેલો, એમાં હું જોડાયો હતો. એમને એકવાર એમ પૂછેલું કે ભાઈ આ અત્યારે તો તમે કાંતો છો, પણ આખી જિંદગી કાંચશો અને કાદી પહેરશો એવા કોઈ છે? તમે જે કંઈ 40-50 જણા હતા એમાં મેં એકલાય હાથ ઊંચો કરેલો. અને આ પ્રભુભાઈનું ઇન્ફ્લુઅન્સ સૌથી વધારે. મુંબઈમાં હું 50 છોડ્યું, 24 વર્ષની ઉંમરે છોડ્યું મુંબઈ, કારણ કે મારી માનો આગ્રહ હતો કે ગ્રેજ્યુએટ થયા વગર ના જતો. 50માં પાસ થયો, હું BSc થયો. એ કોંગ્રેસના જે કંઈ પ્રોગ્રામ્સ નીકળે તે બધામાં એમાં સાથે હોઈએ, એમાં કંઈ સવાલ જ નહીં. અને આ પ્રભુભાઈ છે એ બાળમંદિર ચલાવતા, પ્રભુભાઈ ઉપાધ્યાય એ બાળમંદિર ચલાવતા. એટલે એક રવિવારે બાલકનજી બારી નામની સંસ્થા ચલાવતા. એમાં હું દર રવિવારે હાજર જ થવું બાળકોની સાથે. એટલે મને ચાઇલ્ડ સાયકોલોજીની સમજણ એમની દ્વારા વધારે મળી. અને ત્યારથી મેં પણ જોયું કારમાં એક સારું આ કન્સ્ટ્રક્ટિવ વર્કરોનું જૂથ હતું. એટલે આવું કેટલાક કન્સ્ટ્રક્ટિવ વર્ક કરવામાં અમે પડેલા ત્યારથી જ. અને હું તો આ બાળ શિક્ષણમાં મને વધારે રસ પડે. મને પ્રભુભાઈને લીધે એ પણ એક આકર્ષણ બધું કે થવું તો આવા શિક્ષક જ થવું જોઈએ કે જેને આટલા બધા લોકોનો રિસ્પેક્ટ મળે છે. which led me in the field of education. પછી હું
અમદાવાદ જિલ્લામાં ગયો. સંતબાલની એક સંસ્થા ધોળકાથી લગભગ 30 માઇલ પર ગુંદી નામનું ગામ છે, ત્યાં એમનો એક આશ્રમ હતો. ત્યાં એમના આશ્રમમાં હું જોડાયો હતો. એટલે 1950માં ત્યાં પહોંચી ગયો હતો. એની તો બધી કથાઓ ઘણી બધી છે, હવે તો એને હું કરું. પછી એમાં એવું હતું કે મારી માને કારણે એક વાત તો ખરી કે નાનાભાઈ ભટ્ટની વાત મારી પાસે બહુ વહેલી આવેલી. અમારે ત્યાં નાનાભાઈનું સાહિત્ય, ગીજુભાઈનું સાહિત્ય એ આવતું. મેં ગીજુભાઈને એક જ વાર જોયેલા છે, પણ જોયા છે મેં. હું 7 વર્ષ એનો સેક્રેટરી રહ્યો છું બાલકાજી બારીનો ડ્યુરિંગ માય કોલેજ ડેઝ. પણ 2.5 વર્ષે મેં ગુંદી છોડેલું. પછી હું તારાબેનને પાસે બોરડી આવેલો. 53માં 54માં આવ્યો હતો. ત્યાં 5 વર્ષ રહ્યો અને 59માં લોકભારતીમાં મનોભાઈને ત્યાં આવ્યો. પણ એ બધામાં મારી નજર નાનાભાઈ પર હતી. એ નાનાભાઈ હું એમ કહું છું કે એ મારા શિક્ષક તરીકે હી વોઝ માય હીરો એન્ડ હી હેઝ બીન માય હીરો ઓલ માય લાઈફ. બટ અને મારું એ સદભાગ્ય હું ગણું છું કે જેને વિશે વિચાર્યું હોય તેને તેના ઘરમાં જઈને ઊભા રહી એવી પરિસ્થિતિમાં આવી ગયો હતો. એટલે લોકભારતીમાં 9 વર્ષ હતો. પછી અહીંયા ગાંધી વિદ્યાપીઠમાં અમે 68માં આવ્યા. અને બોરડીમાં તારાબેનની સાથે 52માં એમને પાસે ગયો હતો. ત્યારે એમને મને દક્ષિણામૂર્તિ મોકલાવ્યો. 52-53માં પહોંચ્યો હતો. દક્ષિણામૂર્તિમાં એક આખું વર્ષ રહેલું. એટલે એ પણ મને બહુ ભાવનગર દક્ષિણામૂર્તિમાં એટલે એ મને બહુ એડવાન્ટેજીસ રહ્યું. કારણ કે આખું દક્ષિણામૂર્તિનો વાતાવરણ મેં ઝીલેલું છે. સેજે હું એમાં કાયમી થઈ શક્યો પણ મને આઈ હેડ માય ઓન વ્યૂઝ. હું શહેરમાં રહેવા માગતો નથી. કે હજી આજે પણ એમ કહું કે ભાવનગર શહેર મને પસંદ છે. રહેવું હોય તો ભાવનગરમાં રહું. હું તારાબેનનું છોડીને ત્યાં લોકભારતી ગયો ને 59માં. હવે ત્યારે ગયા ત્યારે તો મારી બેનને એમ થયું કે આપણે અહીંયા ક્યાં આવી ગયા, કારણ કે આટલા બધા મોટા માણસો એમાં આપણું શું થાય એવી આખી. આટલા બધા મોટા માણસો બધા મૂળસિંહભાઈ, મનુભાઈ, નાનાભાઈ, મનુભાઈ, આ બધા લોકોમાં આપણો કોઈ ક્લાસ ના ગણાય એવી પરિસ્થિતિ. પણ આખરે તો એવી પરિસ્થિતિ કે ત્રીજે વર્ષે મને મનુભાઈએ ઉપનિયામક બનાવેલો. હવે ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે મેં જે કામો કર્યા, જે કંઈ કર્યું તેમાં હું તો નાનાભાઈનો વિદ્યાર્થી એમ મારી જાતને માનો. ત્યાં રહ્યા એટલે મૂળસિંહભાઈનો વિદ્યાર્થી પણ થયો. એટલે મૂળસિંહભાઈ પણ એક જુદી જ હસ્તી કહેવાય. નાનાભાઈ અને મૂળસિંહભાઈમાં એમ ગણીએ કે મૂળસિંહભાઈ 2 ડગલા આગળ વધી ગયા. હવે 67માં ઇલેક્શન્સ આવ્યા, જનરલ ઇલેક્શન્સ આવ્યા અને મનુભાઈ ઇલેક્શનમાં ઊભા રહેવા તૈયાર થયા. ત્યારે મેં વિરોધ કર્યો કે ભાઈ આ તમારાથી ના કરાય. તમે જો રહેવા માગતા હો, ઇલેક્શનમાં ઊભા રહેવા માગતા હો તો યુ મસ્ટ રિઝાઇન, કારણ કે સંસ્થાના ઉપર બહુ મોટી અસર થાય. જે એમને નાપસંદ પડ્યું. એટલે અમારી તકરાર લાંબી ચાલેલી. મનુભાઈ પંચોલી અને એમની સાથે તકરાર સારી લાંબી ચાલેલી. અને આખરે મારે ત્યાંથી નીકળવું પડ્યું. ત્યાં સુધીમાં ગોંધીમાં જે મેં કામ કરેલું ત્યાં નવલભાઈ શાહ, જે આપણે ત્યાં મિનિસ્ટર થયા હતા ને, એ નવલભાઈ સાથે મારી મૈત્રી બહુ પાકી થઈ ગયેલી. નવલભાઈ તો 54 વર્ષ મારી મૈત્રી નભાવી ગુજરી ગયા ત્યાં સુધી. આજે અમદાવાદમાં હું નવલભાઈને ઘરે જ રહું છું. નવલભાઈ આવ્યા હતા હું તકરારો થઈ ત્યારે કે તમે અત્યારે જશો ક્યાં, કોણ તમને નોકરી રાખશે? મેં કોઈ દિવસ નોકરી કરી નથી ને હું નોકરી કરવા માનતો નથી. હું
મારે જે કામ કરવું છે તેને માટે નીકળેલો માણસ છું. મારે કંઈ આ લોકભારતીની નોકરી કરવા હું આવ્યો જ નથી. આઈ વોઝ નેવર ધેટ. તો એ કોમ્પ્રોમાઇઝ કરી લો. મનુભાઈ જેવા જોડે કોમ્પ્રોમાઇઝ કરો તો ક્યાં કરશો? હું કોઈની સાથે કોમ્પ્રોમાઇઝ નથી કરતો. મેં તારાબેન સાથે તો ઝઘડો કર્યો, મેં બધા સાથે ઝઘડા કર્યા છે. મને કંઈ ઝઘડા કરવામાં મને કંઈ વાંધો નથી આવતો, પણ હું આઈ વોન્ટ ડુ ઇટ. એટલે હું નીકળી આવ્યો. ત્યારે મારી પાસે એમ કહો ને કે 23 સંસ્થાઓની માગણી હતી કે તમે અહીંયા આવી જાઓ ને ગોઠવાઈ જાઓ. એટલે આઈ હેડ એ ગુડ ચોઇસ. પછી તો એવું હતું કે મને જમીન પણ મળતી હતી, એટલે મળે એવી પરિસ્થિતિ આવી ગઈ હતી નવલભાઈને કારણે જ. સાબરમતી આશ્રમની યુ વિલ બી સરપ્રાઇઝ ટુ નો એક 1200 એકર જમીન છે અને બીજી એક 700 એકર જમીન છે. એટલે એમ ગણો તો 1900 એકર જમીન સાબરમતી આશ્રમ પાસે છે. એમાંથી મને એક 25 એકર મળે અને એના ઉપર હું શિક્ષણ સંસ્થા કરું એવી આખી વાત મારી પાસે હતી. પણ ટ્રસ્ટીઝ ડીડ નોટ એગ્રી જમીન આપવામાં. પણ એમાં જુગતરામભાઈ એક ટ્રસ્ટી, જુગતરામભાઈએ કહ્યું કે તું ભાઈ આ જવા દે ની વાત, આપણે અહીંયા વિદ્યાપીઠ કોને માટે કરી? તારા જેવા માટે જ કરી, તું આવી જાય અહીંયા. એટલે પછી અહીંયા આવી ગયો હતો. અને મને જુગતરામભાઈને વિશેનું આકર્ષણ પણ બહુ વહેલું. જુગતરામભાઈ દવે આશ્રમના સ્થાપક. જુગતરામભાઈ ને ત્યાં હું શિબિરોમાં આવેલો, એટલે એમને વિશે મને આદર કરો. અને મેં ગામડામાં જવાનું પાકું કર્યું ત્યારે મેં એમનું પુસ્તક આત્મરચના અને આશ્રમી કેળવણી, એ પુસ્તક મેં આખું રોજ 5 લીટી લખતો અને એને અમલ સમજવાનો પ્રયત્ન કર્યો. એટલે અહીંયા મને, કારણ કે શહેરનો મુંબઈનો છોકરો ગામડામાં કેવી રીતે ફિટ થાય એ દૃષ્ટિએ ચિંતામાં હતો. એટલે મેં આશ્રમી કેળવણી આખી બરાબર પચાવેલી. પણ આ મને છોડવાનું કારણ તો મનુભાઈ સાથેની એમ કહું કે એમની સમજણોથી અમારી સમજણો બહુ જુદી. અમારી એટલે હું બીજા ઘણા લોકો હતા જે લોકોની સમજણો જુદી હતી, પણ કોઈની એ નહીં કે એમની સામે થાય. એટલે આઈ વોઝ ધ ઓનલી પર્સન હુ કુડ જસ્ટ ડુ ઇટ. અલબત્ત મુશિંગભાઈ પણ વહેલા નીકળી ગયા હતા, રતિભાઈ પણ નીકળ્યા હતા, પણ છેલ્લે હું નીકળ્યો. બીજા પછીથી નીકળ્યા, 2 જણા નીકળ્યા. પણ મનુભાઈ વિશે ઇટ્સ એ સેડ કેસ એમ કેવું જોઈએ. 15th August 1947 એ દિવસ ક્યાં હતા અને how was it for you? Where were you and what happened? If you can tell us. It's ખોટા પ્રશ્નો પૂછે છે બધા. કેમ? હા, હું કહું તને. હવે ચીફ મિનિસ્ટર તરીકે ખેર સાહેબને મેસેજ આપવાનો રેડિયો ઉપર અને પેપરમાં એમનું સ્ટેટમેન્ટ મૂકવાનું. એ સ્ટેટમેન્ટ તૈયાર થયું ને ત્યારે સાથે ચીફ મિનિસ્ટર ઓફ બોમ્બે. પછી તૈયાર થયું એ લગભગ એમાં કે બપોરે 2-2:30 વાગે તૈયાર થયું હશે. એટલે ખેર સાહેબ કે આ આપણે પીટીઆઈને પહોંચાડી દેવું પડે વહેલામાં વહેલું, કારણ કે એ જો પહોંચાડીએ ને તો આવતીકાલે પબ્લિશ થાય અને રેડિયો પર પણ મારે વાંચવાનું. એટલે એ બધું તું આ જેટલું બને એટલું જલ્દી. તમે કલ્પના નહીં કરી શકો. હું ખારમાં એમને ઘેર બેઠેલો હતો, ત્યાંથી હું 1.25 કલાકમાં આપીને પાછો આવેલો છેક ફોર્ટમાં. આઈ વોઝ લકી ઇનફ કે ત્યાંથી દોડીને ખાર સ્ટેશને પહોંચ્યો ને મેં ફાસ્ટ ટ્રેન પકડીને હું સીધો ચર્ચગેટ પહોંચ્યો. ચર્ચગેટથી દોડીને પીટીઆઈની ઓફિસમાં ફાઉન્ટન પર 3 માળે પહોંચાડીને તરત દોડીને પાછો ખેર સાહેબને ઘેર. ખેર સાહેબ કહે કે તું ખરો કેવી રીતે આવી ગયો? પહોંચાડ્યો ઘાસ તો પહોંચાડીને આવ્યો છું ને અહીંયા. પછી સાંજે મિટિંગ હતી કોંગ્રેસ વર્કર્સની. તેમાં એ હતું કે ભાઈ આજે ધ્વજવંદન કરીએ ત્યારે હેલિકોપ્ટરથી ઉપરથી ફૂલ પુષ્પવર્ષા કરવાની. તેમાં કોણ જાય? એટલે ઇટ વોઝ ઓબ્વિયસ કે મારું નામ મુકાય કે હું એમાં જાઉં. મેં ના પાડી કે સાહેબ, મેં કે મારે નથી જવું. આઈ વુડ રાધર બી વિથ યુ ઓલ
મહેમાનમાં જવામાં હું મહેમાન તો ગમે ત્યારે જઈશું. હવે ત્યાં સિનિયર માણસોએ ખેંચાખેંચ કરી કે કોણ જાય એમ કરીને કે દરેકને એમ થાય ને કે આપણે હેલિકોપ્ટરમાં જઈએ. ખેર સાહેબ એ લોકોને વળ્યા કે આ છોકરો એમ ના પાડે છે કે મારે નથી જવું, તમે કંઈક તો આવી ખેંચાખેંચ કરો, જરાક તો આબરૂ રાખો મારી. એવી સ્થિતિ. એટલે પહેલી આગલા દિવસની રાતની વાત તો આ 14મી ઓગસ્ટની વાત છે. 14-15મી રાતે થયેલું ને. બાય દેટ ટાઈમ મેં તો ઘણું પચાવેલું હતું કે મારે કંઈ સક્સેસ થવું છે કે મેળવી લેવું છે એવું તો હતું નહીં. આપણે તો આ દેશનું કામ કરવા નીકળેલા માણસો છીએ અને હાઉ ટુ હેલ્પ ઇઝ ધી મેજર ઇસ્યુ. કેવી રીતે બધાને ઉપયોગી થઈ એનો સવાલ છે. આપણે કંઈ આ કંઈ ફૂલો પુષ્પ વર્ષા કરવા એમાં શું કરવાનું? એક કામ કહેવાય. બાળા સાહેબ ખેર વોઝ ધી ઓનલી ચીફ મિનિસ્ટર સો ફાર એઝ આઈ નો હુ સેડ કે હું એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ હું લઈશ, ફાઇનાન્સ નહીં, હોમ નહીં, આ બધું કોઈ ના જોઈએ, મારે તો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ જોઈએ. માટે અમે એના સાથીદારો હતા. અમે લોકો આ દરમિયાન રાષ્ટ્રસેવા દળના પણ સભ્યો થયા હતા. રાષ્ટ્રસેવા દળ એટલે સાને ગુરુજીનું, અને એના અમે સભ્યો. અને કઝિન બ્રધર અમારો લીડર એમ કહેવાય. એ આ મૃણાલ ગોરે એ બધાને અમે લોકો ખેંચનારા રાષ્ટ્રસેવા દળમાં. પ્રવીણ મસવાળા એટલે SM જોશી, ગુરુજી SM આ બધાની સાથે આપણે રહેવા મળે એટલે ફરી ફાવી જ ગયા કહેવાય ને. એવી મારી ભૂમિકા. જ્યોતિભાઈ, તમે when did you get married? બેનની સાથે કેવી રીતે, ક્યારે મળ્યા, ક્યાં મળ્યા? તારાબેનને ત્યાં. તારાબેન મોડકને ત્યાં એ લોકોનું આ બાળ અધ્યાપન મંદિર હતું. બાળ અધ્યાપન મંદિરમાં માલિનીબેન આચાર્ય હતા અને હું સાયન્સ ટીચર તરીકે જોડાયો હતો. ત્યાં અમે ભેગા થયા. એટલે તો આચાર્ય હતા અમારા. હજી આજે છે. અમે પરણ્યા 57માં. અહીંયાનું કામ કહેશો, અહીંયા કઈ સાલમાં તમે વેડછી? 68માં આવ્યા. જ્યોતિભાઈ, તમે જેલમાં આઝાદી પછી તમે બોલી ગયા કે વધારે વાર ગયો છું, તો એના શું કારણ? વાય ડીડ ઇટ હેપન લાઈક ધેટ? બીકોઝ પાર્ટિસિપેશન ઇન વેરિયસ મૂવમેન્ટ્સ એમ કેવું છે ને. કર્ણાટકના પોલ્યુશનનો પ્રોબ્લેમ છે, તંગબ્રધા નદીનો પ્રોબ્લેમ, એ પ્રોબ્લેમમાં પકડાવાનું થયેલું. કારણ કે ત્યાં એ આંદોલન ઊભું કરવામાં જ અમે લોકો હતા. એ કેસાર હિરેમત કરીને ત્યાંનો આગેવાન છે, ધારવાડ બેસ્ડ. એની એક સંસ્થા ઊભી કરેલી, અહીંયાથી જ એને સપોર્ટ કરેલો. કારણ કે હું આ બહુ સ્પષ્ટ હતો કે ભાઈ કેવળ ભણાવવાનો સવાલ છે નહીં, પાર્ટિસિપેશનનો સવાલ છે ઓલ ઓવર. એટલે હું કોઈ રીતે પાર્ટિસિપેશન વગર કામ કરી શકું જ નહીં. આ મારું બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ છે. 89માં કેવડિયામાં પકડાયેલો. પહેલી જે ગ્રુપ 18 જણાનું પકડાયો હતો. ગિરીશભાઈ, શ્રીપાદ, અમે બધા સાથે પકડાયેલા. અમને તે દિવસે ત્યાં પકડેલા 89માં. દેટ વોઝ ધ સેકન્ડ ટાઈમ આઈ વોઝ એરેસ્ટેડ. પછી આ જયપ્રકાશજીનો એ આવ્યો, નક્સલીઓ સામે એમને મુશેરીમાં કામ ઉપાડેલું. ત્યાં ગયેલા અમે. ત્યાં તો 3 વર્ષ સુધી હું હતો. પછી આ મુશેરીમાં એવું હતું કે નારાયણભાઈ દેસાઈનો એ જયપ્રકાશજી સાથે કામ કરતા હતા.
ત્યારે જયપ્રકાશજીને એ વાત બહુ સ્પષ્ટ થઈ હતી. આપણે જે કામ કરીએ છીએ એટલું પૂરતું નથી, લોકોને એડ્યુકેટ કરવાનો સવાલ સૌથી મોટો છે, માટે એ કામ કરનારા કોઈકે આવવું જોઈએ. એટલે નારાયણભાઈએ કાગળ મોકલાવેલો અને મેં ઓફર કરેલી કે હા હું આવવા તૈયાર છું, અને મેં અહીંયાથી પરવાનગી લીધેલી. એટલે હું ત્યાં ગયો હતો. મને અઠવાડિયું લઈને 10 દિવસ થયા. હું 182 ગામમાં જઈ આવ્યો, બધે રખડી આવ્યો, અને શું સ્થિતિ છે તેનો ફીલ કરીને મેં એક પ્લાન આપ્યો કે આવી રીતે આપણે કરીએ આમ તેમ. શિક્ષકોને વધારે સારી રીતે સમજણો પ્રાપ્ત થાય એના પ્રયત્નો શરૂ કરેલા. અને ત્યાં ગામડાઓમાં એ લોકોની સાથે કામો કરવામાં અને વગેરે ચલાવેલું. પછી મેં જેપીને એમ કહ્યું કે અહીંયાથી એક શિક્ષકોનું ગ્રુપ વેડછી લઈ જઈએ અને એ લોકો અહીંયા આવે. એ ગ્રુપની સાથે એક અધિકારી આવે લોકલ, અને 2 ગામના લોકો પણ આવે, એટલે બધા બરાબર સમજે કે શું અમે કહેવા માગીએ છીએ. એટલે જેપી કહે કે આટલું ત્યાં સુધી ગુજરાત સુધી લઈ જવા, અને આ તો ગરીબ બિચારા શિક્ષકો, ખર્ચો કોણ કરે? મેં કહ્યું તમારે તો ના જ કરો. મેં કહું તો કે કેવી રીતે થાય? મેં કહ્યું જુઓ બહુ સહેલું છે એક રીતે, અમે હોસ્ટ કરવા તૈયાર, હોસ્ટ કરવાનો ખર્ચો હું મેળવી લઈશ અહીંયા. અને મેં ગુજરાત સર્વોદય મંડળને અપીલ કરેલી કે મને આવો એક આ હોસ્ટ કરવાને એક 15 દિવસ માટે આવા લોકો આવશે એટલો ખર્ચો જોઈએ. શિક્ષક ખર્ચ ના કરી શકે તો ગામ કરે, વાલીઓ કરે, શિક્ષકો મળીને નક્કી કરે કે કોને મોકલવો છે. એવું કરીને તમે મોકલાવો એટલે વધારે રિસ્પોન્સિબલ થઈ જશે. એન્ડ ધેટ વર્ક વન્ડરફુલી. અને જેપી વોઝ રિયલી હેલ્પી અબાઉટ ઇટ. કે આ તે ખરો જાદુ કર્યો એમ, કે એક માણસ આવે એક ગામમાંથી અને આખું ગામ એની અંદર ઇન્વોલ્વ થઈ જાય, અથવા આખું શિક્ષક મંડળ ઇન્વોલ્વ થઈ જાય અને બધા જ સાથે પાર્ટિસિપેટ કરતા થઈ જાય. આ એક બહુ સારું કામ થયેલું. અને એ લોકો અહીંયા આવ્યા, અહીંયા શિબિર થયો, અહીંયા બધું ઘણું કર્યું અમે. એટલે બેઝિકલી વધારે લોકો ઇન્વોલ્વ થાય ને લોકોનું આ કામ ગણાય તો અમે નોન વાયલન્સની વાત થઈ શકે, નહીં તો નોન વાયલન્સની વાત કઈ રીતે થાય? હું આ જે સૌથી ભયાનક આક્રમણો થયેલા એવા 3 ગામોમાં પહેલાં ફરી આવેલો. એ ગામો બતાવવા તૈયાર નહીં કોઈ, એવી સ્થિતિ. એક નિશાળાથી જ્યાં લોહીથી બધું લખેલું હતું કે અહીંયા કોઈ આવે તો ખરો એમ કરીને. એટલે એક ટેરર હતું ત્યાં આગળ. પણ એ બધું ઘણું નીકળી ગયું એમ કહેવું જોઈએ. પછી તો આ સંપૂર્ણ ક્રાંતિનું જ્યારે એ થયું ત્યારે તો એ શિક્ષકોમાંથી 3 બહેનોએ ગોળીઓ ખાઈને મરી ગઈ છે ત્યાંની. એટલે ત્યાંનું તો આખું પ્રકરણ જુદું. જયપુરમાં ફ્લડ્સ આવેલા 80ની અંદર, ત્યારે અમે ત્યાંની એક બેન છે એલિસ ગર્ગ કરીને, તું કોઈક વાર મળજે એ બાઈને, એ રિયલ ફાયર બ્રાન્ડ. એની સાથે અમે રહ્યા છીએ અને અમે મકાનો બાંધી આપ્યા, પાકા મકાનો બાંધ્યા. એ જે એક્સચેન્જ થાય ને તેમાંથી જ ઘણું વધારે શિક્ષણ થાય. તે વગર શિક્ષણ થઈ શકે નહીં. એટલે આખી ચોપડી ભણાવવાનો સવાલ છે નહીં. એમ મારી બહુ સમજણ બહુ પાકી છે, એમાં કંઈ સવાલ નહીં. એટલે ઇન્વોલ્વમેન્ટ કરતા. એટલે આ કર્ણાટકવાળી વાત આવી એટલે અમે કહું કે ઓકે સર કમ ઓન વિલ ડુ ઇટ. અને એને આખો મૂવમેન્ટ સ્ટાર્ટ કરવામાં પહેલાં 3 વર્ષ તો અમે જ હતા, બીજું કોઈ હતું નહીં એમાં સમજ. અને ત્યાં પેલા કારખાનાવાળાએ એટલે આ ગ્રાસિમ, બિરલાસ, એ લોકોનું કારખાનું આ તુંગભદ્રા નદીમાં પાણી નાખ્યા કરતું હતું. એનો એફ્લુએન્ટ નાખું ઠાલવી દેતું હતું. હવે હું અહીંયાના મારા વિદ્યાર્થીઓને લઈને ગયેલો ત્યાં. અમે 5 ગામમાં
શિબિર કર્યા. જમીન કેવી રીતે બગડી, કઈ સ્તરની થયેલી છે, કેમિકલ એનાલિસિસ, પીએચ કેવો છે તે બતાવવા માટેનો પ્રયત્ન આખા ગામનો નકશો દોરીને કરે કે ગામની જમીનો આ રીતે બગડેલી છે. એટલે બધા ખેડૂતો બતાવવા આવે, એનું મેજર થાય, એની સાથે વાતો થાય, એમાં પ્રદર્શન લગાડેલું હોય એવું. સાંજે અમે નાટકો કરીએ અને હકીકત તો હતી જ કે ત્યાંના 30 ગામોના પીવાના પાણી ખતમ થઈ ગયેલા હતા. એટલે એ તો એ લોકો ઇન્વોલ્વ તો હતા જ, પણ એ લોકોએ શું કરવું એની ખબર નહોતી. ચર્ચાઓ ચાલી. બીજું, અમારો ઉતારો કોઈને ઘેર નહીં, ગામની નિશાળમાં જ, કારણ કે ગામની નિશાળ એ ન્યુટ્રલ ગણાય. અમારો ખોરાક ગામ આપે એવા કેટલાક માપદંડો. પછી તો આ ગ્રાસિમવાળાએ અમને બોલાવ્યા અને ગ્રાસિમવાળાએ આખું નાટક કરેલું અમને બતાવવા માટે. ખાસ પોલ્યુશન બોર્ડના એક અધિકારીને બોલાવ્યો અને અધિકારીએ કહ્યું કે આમ છે ને તેમ છે ને બધી વાતો એને રજૂ કરી. એટલે અમે અમારી એના આંકડા એની સામે રજૂ કર્યા કે આ તો આ પરિસ્થિતિ છે આ ગામડાઓની. એટલે આમ લોકોમાં એક જાતનો કોન્ફિડન્સ ઊભો થાય તે પહેલું તો થયું. અને પછી અમારા નારાયણભાઈનો જરા વિરોધ હતો કે આપણે એમાં ના પાડવું જોઈએ. નારાયણભાઈ દેસાઈ. હા, મેં એવું કે ના ભાઈ, એમાં હું તો માનું છું કે અમે તો જવાના, અમે કે એમાં કંઈ કાચું નહીં કરવાના. છતાં નારાયણભાઈને પછી અમે ત્યાં મેં મોકલ્યા હતા કે તમે જાઓ જ, અને આ વખતે આ સત્યાગ્રહ કરવાના છે. એવા સત્યાગ્રહીઓ તૈયાર કર્યા અને એ સત્યાગ્રહીઓ જઈને એમાં મુખ્ય વાત એ જ રાખેલી કે ક્યારે શું સત્યાગ્રહો કરવા એ ગામ નક્કી કરશે, આપણે નહીં નક્કી કરીએ. એમાં એક બહુ સક્સેસફુલ થયેલો તે એ હતો કે 28 ગામના રેપ્રેઝેન્ટેટિવ્સ આવેલા. અમે માગણી કરેલી કે જે રેપ્રેઝેન્ટેટિવ્સ આવે તેમાં 2 જણા આવે દરેક ગામમાંથી. એસેન્શિયલી બેન હોવી જોઈએ અને એક ભાઈ હોવો જોઈએ, મજૂરી કરનારા ભાઈ હોવા જોઈએ. એ લોકોની તે દિવસની મજૂરી શિબિરમાં આવે એ મજૂરી ગામે ચૂકવવી. એવા એ પ્રતિનિધિઓ અમારી સાથે આવીને બેસે અને પછી આગળનું વિચારીએ. જે પ્રતિનિધિઓ આવ્યા હતા એ લોકો એમ માન્યું કે અમને પ્રતિનિધિ આ ગામે બનાવ્યા કેટલી મોટી વાત, હે, એટલે અમારાથી પૈસા લેવાય, એટલે એમને મજૂરી ના લીધી. હવે તો મેં એવું લખ્યું છે કે 2-3 ઠેકાણે કે ક્યાં આ પ્રતિનિધિ ને ક્યાં આપણા પ્રતિનિધિ, હે, પેન્શન લેવાની વાત કરે છે 5 વર્ષમાં. પણ આ લોકોએ એક પૈસો ના, મજૂરી કરનારા લોકો એ લોકોએ ના લીધું. અને પછી નક્કી શું કર્યું કે અભિષેક કાર્યક્રમ કરીએ. અભિષેક કાર્યક્રમ શું કે આ નદીનું પોલ્યુટેડ પાણી એ તાલુકાના મામલતદારની ઓફિસની આંગણામાં જઈને રેડવાનું અને ત્યાં કાદવ કરવાનો, જેથી ત્યાં કોઈ દાખલ ના થઈ શકે. એ લોકોએ નિર્ણય કર્યો. પછી અમે કહ્યું કે તમે પાછા ગામમાં જાઓ અને આ વાત બધાને મંજૂર થાય તો તે પ્રમાણે આપણે કરવાનો કાર્યક્રમ થાય. અને એ લોકોએ 4 ડિસેમ્બર નક્કી કરી ભોપાલ ગેસ પ્લાન્ટ સાથે, ગેસ કેન સાથે જોડવા માટે. આ ધારવાડના 6 તાલુકામાં આવો કાદવ કરવામાં આવ્યો. એવો કાદવ કે કોઈ ઓફિસમાં દાખલ જ ના થઈ શકે. બીજે દિવસે સ્ટેટ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ચેરમેને રાજીનામું આપ્યું. That was the most successful satyagraha that we carried out in those days. But because 6 તાલુકાના લોકો તૈયાર થયેલા અને એ બધાએ જઈને જે પાણી નાખ્યું છે ત્યાં કોઈ દાખલ ના થઈ શકે એટલો કાદવ કરી મૂકેલો બધે જ. એમાં અમે કોઈ હાજર નહીં, હું તો અહીંયા હતો, વેઠસી હતો.
સો આવર માય વે ઓફ લુકિંગ એટ ઇટ ઇઝ ધીસ કે ભાઈ આમ જ કરવું જોઈએ. લોકોનો સત્યાગ્રહ લોકો કરે, આપણે શું કામ કરીએ? લોકોએ જ કરવો જોઈએ. જ્યોતિભાઈ, 2-3 સવાલ અત્યાર સુધી જે વાત કરી એમાં એક ખાસ પૂછવાનું હતું કે તમે આ જે ફ્લડ રિલીફ, ધારવાડ આ બધે જતા એટલે સ્ટુડન્ટ્સ ને લઈને જતા? હા તો હું એકલો જો એનો કે અર્થ જ ના થાય. સો 45 to 50 સ્ટુડન્ટ્સ, બધા ગ્રેજ્યુએટ થયેલા. જેલોમાં ગયા અમે, જે ડાકુએ સમર્પણ કર્યું તેનો. સતત દર વર્ષે નવા બેચને લઈને જઈએ. નર્મદાના એમાં બહુ વહેલો એ ઇન્ટરવેન્શનનો વિચાર આવેલો. અમરીશ જે આર્ટ વાહિનીનો એ બીએસસી થયેલો અને એ એક શિબિરમાં મળ્યો હતો. મને કહે કે મારે કંઈક આવું કામ, જાહેર કામ કરવું છે, હવે મારે નોકરી નથી કરવી. મેં કીધું એમ કર કે આ નર્મદાનો પ્રશ્ન બહુ મોટો થવાનો છે મને દેખાય છે. એ ગામડાઓમાં ફરી આવ્યો. હું ગામડામાં ફરવા માટે તને એડ્રેસીસ આપું ને તું ત્યાં જા અને જો. એટલે ચાવડા કરીને હતો અમદાવાદનો એનો મિત્ર, એ ને એનો મિત્ર, એ 2 જણા ને મેં કાશીનાથજી ત્રિવેદી એક હતા આપણા ઇન્દોરમાં. એમની દ્વારા આ જે આલોકને લોકો કામ કરે છે એ વિસ્તારના લોકોએ માથું ઉચકવા માંડેલું ત્યારે નર્મદાના બાંધની વિરુદ્ધ. એટલે ત્યાં એ લોકોને ફરવા મોકલ્યા અને મેં એ લોકોને, મારી પાસે તો શું પૈસા, પણ મેં એ લોકોને 301 રૂપિયા આપીને મોકલાવેલા. એ લોકો 6 મહિના ફરેલા એ આખા વિસ્તારમાં બધું સમજવા માટે, લોકોની શું વાતો છે, કેવી પરિસ્થિતિ છે, આમ છે. એમાંથી પછી આ અનિલ પટેલ એને મળી ગયો અને અનિલ પટેલ એને ખેંચી લીધો અને એ સંઘર્ષ વાહિનીમાં કામ કરવા આવ્યો. સંઘર્ષ વાહિનીમાં બીજા પણ જે લોકો હતા તેમાં મેં આ લોકોને સપોર્ટ કરવાનો કરેલો પ્રયત્ન પ્રારંભમાં. પછી તો જે લોકોએ કર્યું તે, પણ પ્રારંભમાં આ લોકો આર્ટવાહિનીના લોકોએ આ બંધને વિશે અને ખાસ કરીને રિહેબિલિટેશન વિશે કામ કરવાનો પ્રયત્ન કરેલો. ડિસ્પ્લેસમેન્ટનો વિરોધ કરવાનો પણ કરેલો. ત્યારે એમાં હું ઇન્વોલ્વ થયેલો. પછી ક્રમશઃ જુદું થયું. પણ પહેલું મેં જે પત્રિકા મહેન્દ્રભાઈ ભટ્ટ સાથે બહાર પાડેલી તેમાં મેં નર્મદા વિદ્યાપીઠ એમ નામ પાડેલું. મેં મહેન્દ્રભાઈ ભટ્ટ ખરા ને એની સાથે એક પત્રિકા બહાર પાડેલી, આપણે નર્મદા વિદ્યાપીઠ સ્થાપવી છે. જાપાને જ્યારે આવો બંધ બાંધવાનો પહેલો પ્રયત્ન કર્યો ત્યારે લોકોને સમજણ આપીને બંધ બાંધવો એમ આખી વાત હતી ને એના ઇન્વોલ્વમેન્ટ કરાવવા, જેથી લોકો સામેથી આવીને શ્રમ કરે, જોડાય અને એવું બધું કરે, એવી બધી કલ્પના હતી. એટલે એવું એ વિચારણામાં તો પહેલેથી હતું. 89માં પહેલું આખો જ્યારે મેં પકડાયા ત્યારે વધારે આખી એની વધારે સફાઈ થઈ ગઈ. પછી તો જુદી રીતે આખું દેખાઈ જ ગયું હતું કે આ તો બધું ખોટું. પછી જેપીની સાથે કામ કરતા હતો ને એટલે પછી વધારે સફાઈ થઈ ગયેલી. કારણ કે અમે તો પછી બાંગ્લાદેશના એમાં પણ પડ્યા, રેફ્યુજીસમાં પડ્યા, આ લોકોના કામમાં પડ્યા. એમાંથી કરતાં કરતાં આપોઆપ એક વાત સ્પષ્ટ થઈ ગઈ કે આ તો સારી ખોટી આખી સરકારની કલ્પના જ ખોટી છે. એન્ડ બાય ધેન ધી ડેવલપમેન્ટ ઇસ્યુઝ તો સામે આવી ગયા હતા. નર્મદા એક મોટો મુદ્દો બનશે એવું તમને ક્યારથી લાગવા માંડ્યું અને શેના કારણે લાગવા માંડ્યું? એ લોકોએ જે 89માં રિસ્ટ્રિક્શન કરેલું ને કે ત્યાંથી દાખલ નહીં થવાય, આ તો રિસ્ટ્રિક્ટેડ એરિયા છે એમ કરીને એ લોકોએ કર્યું હતું ને. એટલે રિસ્ટ્રિક્ટેડ એરિયાની વિરુદ્ધ જ્યારે આપણે સત્યાગ્રહ કર્યોને પકડાયા
તે ઉપર જે એસેમ્બલીમાં ચર્ચાઓ થઈ તે વખતે જે રીતે એ લોકોએ સ્ટેન્ડ લીધા એ સરકારે, તે ઉપરથી સ્પષ્ટ થઈ ગયું કે આ તો બદમાશી જ થવાની, બધે મારામારી જ થવાની. પણ કાશીનાથજી ત્રિવેદીના સંપર્કમાં તમે ક્યારે આવેલા અને તમે આમને મોકલ્યા એટલે નર્મદાના એ આ જેપીને કારણે પેલું જેલમાં ગયા ત્યારે કાશીનાથજીના સંપર્કમાં. એટલે મધ્યપ્રદેશમાં તો પહેલો પણ હું તો દાખલ થઈ ગયેલો હતો. હું 70માં અનિલ સદગોપાલની સંસ્થા ત્યાં સ્થાપાઈ ગઈ, એટલે ત્યાંના શિક્ષકોને અહીંયા લઈ આવ્યા હતા. એ સાયન્સ ટીચિંગ પ્રોગ્રામ અને એકલવ્યનો આખો પ્રોગ્રામ જે બધો ઊભો થયો એ આખામાં હું પહેલા દિવસથી ઇન્વોલ્વ થયેલો. વી ન્યૂ ઇટ ઇન 71. ઇટ વોઝ ઓન ધી ટેબલ. વાત તો આવી જ ગયેલી હતી બહાર, ઓલરેડી ઇટ વોઝ ધેર કે બંધ બંધાવવાનો છે વગેરે. અહીંયાનો આ તાપીના બંધ સામે પ્રશ્ન હતો ને, તાપીનો 70માં પૂરો થયો ત્યારે જ પ્રશ્ન આવી ગયેલા હતા. એટલે દેટ એક્સપિરિયન્સ વોઝ ધેર. જગતરામભાઈના ગ્રુપનો આખો એ હતો ને, એ લોકોએ વિરોધ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ તે વખતે ઇવન ધેન સી બેઝિકલી આપણે ત્યાં એક અન્ડરસ્ટેન્ડિંગ આવી રહી કે આ સ્વરાજ્યની સરકાર છે. ગાંધીયન ગ્રુપની મોટામાં મોટી મિસ્ટેક જે થઈ ત્યાં, એ મિસ્ટેક એ છે કે આ તો સરદાર અને નહેરુની આપણા માણસો એ લોકોની સરકાર છે, એટલે એ લોકો જે કરે તેમાં આપણે સપોર્ટ કરવાનો. એટલે આ ઉકાઈનો બંધ બંધાય ત્યારે લોકોને રિહેબિલિટેટ કરવાને માટેનો પ્રોગ્રામ આખો બહુ મોટો ઉપાડાયેલો. એમાં જે પ્રશ્નો આવ્યા તે પ્રશ્નો ઉકેલવા માટેનું એક ઉકાઈ નવનિર્માણ સમિતિ નિમાઈ, અને ઉકાઈ નવનિર્માણ સમિતિને જમીનો મળી અને 4 વિદ્યાલયો સ્થપાયા. આજે પણ એ 4 વિદ્યાલયો ચાલે છે. અને એ માણસે એટલે અમારો રમેશ દેસાઈ એને બહુ મહેનત કરી છે આખા 250 ગામડાઓને રીએસ્ટાબ્લિશ કરવા માટેનો. એ કામ ઉકાઈનું આખું કરવામાં ઘણી મહેનત થયેલી અને સારી મહેનત થયેલી. અને એમ કહો ને કે 68 ગામમાં સરસ વિદ્યાલયો ચાલતા હતા એક જ ઉકાઈ નવનિર્માણ સમિતિના એમાં નેજા હેઠળ. એ બધાના તાલીમ કરવાના, એ બધાને તૈયાર કરવાના કામોમાં અમે પડેલા છીએ. હું જરાક મોડો આવેલો, એ તો 70માં તો બંધ થઈ ગયો હતો, પણ તો એ રિહેબિલિટેશનનું કામ ચાલતું હતું. એટલે મેં એક નિર્ણય કરેલો કે હું ત્યાંના 5 ગ્રેજ્યુએટ થયેલા કોઈ પણ હોય એને હું અહીંયા બીએડમાં એમને એડમિટ કરી દઉં. એમને એક્ઝામિન કરવાનો સવાલ, એટલે એને કોઈ ઇન્ટરવ્યૂ લેવાનો સવાલ નહીં, એને દાખલા જ કરવાના. કારણ કે દે આર ડિસ્પ્લેસ પીપલ છે, એટલે એ લોકોને તો લેવા જ પડે. જેમ જેમ વધારે એમાં ઇન્વોલ્વ થઈએ, તપાસ કરીએ, સમજીએ, જેપી સાથેના કામોમાં જેમ જેમ ઇન્વોલ્વ થયા તેમ તેમ દેખાતું ગયું કે આ તો આખી વાત જ ઊંધી છે. આખો જે કન્સેપ્ટ છે વિકાસનો તે જ ઊંધો છે. એટલે કન્સેપ્ટ ઓફ ડેવલપમેન્ટ એ જુદા જુદા એમાં જ્યાં જ્યાં જઈએ ત્યાં સીધું સામે આવે એટલે ખબર પડે કે આ તો લોકોને હેરાન કરીને જ કાર્યક્રમ ચાલી રહ્યા છે. કોઈ ઠેકાણે ક્યાંય એવું નથી કે લોકો સુખી થઈ રહ્યા છે, લોકોને કંઈ મળી રહ્યું છે. પછી એ કારખાનો કરે કે ડેમ કરે, કંઈ પણ કરે તો બધી એક જ વાત ચાલે છે. તો પછી આપણે શું કામ એને સાથ આપવો જોઈએ? એનો તો વિરોધ જ કરવો પડે ને, એની સામે તો ઊભા જ રહેવું પડે આપણે. એટલે અહીંયાના ગ્રુપે ઉકાઈ ડેમમાં કામ શરૂ કરી જ દીધેલું હતું. અને ત્યાં જે પરિસ્થિતિ હતી તેમાં એવું કે એ લોકોએ એકરે 3 રૂપિયા આપવાનું નક્કી કરેલું, કોમ્પેન્સેશન 3 રૂપીસ પર એકર, સમવેર ઇન 60s. એટલે અહીંયા લડત અપાઈ અને આખરે 54 રૂપિયા સુધી લઈ જઈ શકાયું. બીજું એમ નક્કી કર્યું કે જેટલી જમીન હોય તે કબૂલ, પણ 4 એકરથી વધારે કોઈને નહીં મળે કોમ્પેન્સેશનમાં. 4 એકર તો જમીન મળે જ, જે ઓલ્ટરનેટ જમીન આપે તે. એટલે પથરાળ આપે તો પથરાળને જે આપે તે લઈ લેવાની. અને બધી શરતો કરી કે ભાઈ આ ગામમાં નિશાળ કરીશું, ગામમાં કૂવો કરીશું, ગામમાં
આવી સગવડો આપીશું દરેક ગામમાં. ક્રીડાંગણ કરીશું, કોમ્યુનિટી હોલ કરીશું. એવી 17 શરતો એમાંથી એક કે પડાઈ નથી. પણ આટલે સુધી લઈ આવી શક્યા. અને તો બહુ મોટી તકરારો થયેલી. કોર્ટમાં ગયા હતા. હિતેન્દ્ર દેસાઈએ પછી આખરે સમાધાન કર્યું અને 54 રૂપિયા કબૂલ કર્યા અને આપ્યા. અને આ સર્વોદય યોજના આપી એટલે આ વિસ્તારમાં લોકોને સ્કૂલો વગેરે ચલાવી આપવાનું બધું ગોઠવી આપ્યું. એટલે એ રીતે સમાધાન થયેલું છે ત્યાં. પણ આ લોકોને જે જમીનો અપાય એમાં તો કંઈ અર્થ જ નહોતો એમ. અને બીજું શું થયું, અમારી મોટી મુશ્કેલી એ થઈ કે પૈસા જે આવ્યા તે બહારના લોકોએ લૂંટી લીધા. એક તો દેવા હોય તેમાં ગયા, બીજું આ રમકડા ખરીદવામાં ગયા, ટેપ રેકોર્ડર, રેડિયો, ફલાણો ટેકનો એમાં. એટલે પછી આમાં નક્કી કરાવડાવ્યું કે લેન્ડ ફોર લેન્ડ. લેન્ડ ફોર લેન્ડનું ઇસ્યુ એ આ અમરીશ અમે બધાએ મળીને બહુ આગ્રહપૂર્વક નક્કી કરાવડાવેલું છે. લેન્ડ ફોર લેન્ડ આ ઉકાઈના એક્સપિરિયન્સથી કરાવડાવેલું છે કે ભાઈ આ તો ચાલે જ નહીં. કારણ કે લેન્ડ તો તમે ગમે તે આપી દો એવું નહીં. અમને સારી ઇરિગેટેડ જમીન જે તપેલાને પાણી આપવાના હો તો અમને આપો. આ પહેલાં એટલે વચ્ચેનું એક સ્ટેજ છે, એક કમિશન નિમાયેલું, જસ્ટિસ દિવાન. જસ્ટિસ દિવાને એવું કર્યું, પ્રયત્ન કર્યો કે જે ઇરિગેટેડ એરિયા છે ને તેમાં જ લેન્ડ, હવે જે ઇરિગેશન થવાનું એટલે એ એરિયામાં આ લોકોને લેન્ડ આપવાનું. અને એમને 1000 એકરની પ્રોમિસીસ ભરૂચ જિલ્લામાં લીધેલી હતી. આ તો જસ્ટિસ દિવાનનું સ્ટેટમેન્ટ છે મારી પાસે. એટલે એને કહ્યું હતું. પણ એ આ ગવર્મેન્ટ ખાઈ ગઈ. એટલે આ કોંગ્રેસ ગવર્મેન્ટ આ નર્મદામાં જે એ થાય ને ડિસ્પ્લેસ થાય ને એ લોકોને માટે. અને એ આંદોલન ચલાવવાની અમારી કલ્પના તો એ હતી કે એ જ રીતે બધે સૌરાષ્ટ્રમાં પણ આપે, બધે જ આપી શકે. દરેક ગામના રકબામાંથી 1/3 જમીન કાઢીને આપી દો એટલે અમારે બધા સેટલ થઈ શકે. ઇટ ઇઝ ઇઝી સોલ્યુશન. દિવાન સેડ યસ, ધેટ ઇઝ ધી રાઇટ સોલ્યુશન. વી શુડ વર્ક ઓન ઇટ. એનું કમિશન ગુજરાત સરકારનું કમિશન હતું. પણ દેટ વોઝ પુશ્ડ અવે સમાવ. વી ડોન્ટ નો વાવ. કમિશનની માલવે દિવાન સાથે વાત મોડેથી થઈ. એ તો ક્યારે થઈ કે આપણો પ્રશ્ન બોઇલ અપ થઈ ગયો હતો અહીંયા આપણે ત્યાં જ બંધ વખતે. ત્યારે કેવી રીતે કંઈક સમાધાન નીકળે ત્યારે હું એમની પાસે ગયો હતો. આઈ વોઝ ધી ઓનલી પર્સન કે જે કોઈક સમાધાન શોધતો હતો કે એકલું આંદોલન નહીં પણ સરકાર સાથે કોઈક રીતે વાત થાય. તો એમાં મેં એમ પ્રપોઝ કર્યું હતું કે જસ્ટિસ દિવાનને જો વચ્ચે નાખીએ તો સારું. એટલે જગદીશ દિવાને મને એમ કહ્યું કે આ પોલિટિકલ ગેમ ચાલે છે, આમાં કોઈ સચ્ચાઈ છે નહીં. આ એના શબ્દો છે. આમાં અને હું પોલિટિક્સમાં પડવા માગતો નથી. મેં એક ન્યાયમૂર્તિ તરીકે આવું કરેલું છે. એટલે ત્યારે ખબર પડી કે આવું એમને કરેલું છે. પણ અમે ઇન્ડિપેન્ડન્ટલી અહીંયા જે રમેશ દેસાઈ હતો ને એ રમેશ દેસાઈ ઉકાઈ નવનિર્માણનું કામ કરવા માટે જુગતરામભાઈએ નિમેલો માણસ. એને આખી આ ઉકાઈ નવનિર્માણ સમિતિ ઊભી કરેલી છે. અમારો અહીંયાનો કાર્યકર્તા, વેડછીનો જ કાર્યકર્તા. વેડછીના પ્રદેશમાં કામ કરવા માટે જુગતરામભાઈએ જે ગ્રુપ ઊભું કરેલું ને તેમાંનો એક કાર્યકર્તા. તેને આ કામ સોંપાયેલું કે આ વિસ્થાપનનું આખું આપણે કામ અને આ બંધનું આખું કામ, એમાં આપણે જે ઇન્ટરવેન્શન કરવું છે તેમાં તો પડ. અને એ આખી લડાઈ એને આપેલી, મેં નહીં આપેલી. એટલે હું અહીંયા તો મોડેથી આવ્યો. આ કામો તો 60માં શરૂ થઈ ગયેલા હતા. અને એ રમેશ દેસાઈ સાથે મારે સંબંધ થઈ ગયો અને એ વોઝ માય બેસ્ટ ફ્રેન્ડ. અહીંયા રહેવા આવ્યો છે એમાં રમેશની જવાબદારી છે. પણ તમે સંપર્કમાં ને બહુ સાથે હું તો બધા કામોમાં, એના બધા કામો બધે જ જવું. એનું જે કંઈ હોય એમાં હું જાઉં. રમેશ દેસાઈનું એક જ. એને એક કામ બહુ મોટું કર્યું. એક આખી વસાહત
એક આખું ફર્યું 80 કુટુંબો એ સંપૂર્ણ સ્વાવલંબી અંબર ઉપર થયેલા, અંબર કાતણ ઉપર. એ તો ચમત્કાર જ હતો. અને ક્યાં સુધી ચાલતો હતો અહીંયા ઉનીનું કેન્દ્ર, ક્યાં સુધી? એમ કહો કે આજથી 4 વર્ષ સુધી 4 વર્ષ પહેલાં પણ ચાલતું હતું. એટલે આ ઉકાઈમાં રમેશ ઇન્વોલ્વ હતો. હું એનો એક સપોર્ટર કહું, સાથી, જેમ બીજે બધે હું સપોર્ટ જ કરું છું. હું તો આ 15મી ઓગસ્ટે ગયો હતો આપણે ગધેડના કાર્યક્રમમાં હું ગયો હતો. નર્મદામાં કેવી રીતે તમારું પછી ધીરે ધીરે ઇન્વોલ્વમેન્ટ વધતું ગયું? હા, એટલે આ પકડાયા ને ગિરીશભાઈ ને બધા અમે સાથે પકડાયા ને. મેં કહું છું શ્રીપાદે હતો એમાં તો 89માં. અહીંયા અશોક ચૌધરી છે, એ દિનકર દવે મને ખેંચી ગયા. દિનકર દવે અહીંયા કામ કરતો હતો, અહીંયા વેડસી પ્રદેશ સેવા સમિતિના એમાં એ કાર્યકર્તા હતો. એટલે એ આવ્યો કે આપણે ત્યાં જવાનું છે અને પકડાવાનું છે, જવાનું છે. મેં કહું ચાલો આપણે જઈએ, એમાં કંઈ વાંધો નહીં. ત્યારે પહેલી વાર મેધાને મળ્યા. રાત્રે 1:30 વાગે અમને મેધાએ ત્યાં આસપાસના લોકોને જામીન કરીને છોડાવ્યા અમને. અને પેલા ફાધર જેકબ હતા ને, એ જેકબે અમને રાત્રે રાખેલા. પણ એને લીધે હેરાનગતિ થઈ ગઈ. મારાથી બાંગ્લાદેશ જવાનું બંધ રહ્યું, કારણ કે મારા પાસપોર્ટ પર એ વિઝા ના મળે એવી સ્થિતિ આવીને ઊભી રહી ગઈ. 89ની વાત. કોર્ટમાં હાજર થવાની વખત એ આવે, ગમે ત્યારે હાજરી માગે. રાજપીપળાની કોર્ટમાં હાજર થવાનું. ગિરીશભાઈને અમે 7 વખત ગયા છીએ કોર્ટમાં હાજર થવા. કારણ કે દિનકર અને એના એક મિત્ર ડાક્ટર વોરા, એ આ સેવા રોલના ટ્રસ્ટના વન ઓફ ધી મેમ્બર્સ. એટલે ત્યાંથી એને આ વાત હાથમાં મળેલી. એટલે પછી આ વાત એ લઈ આવેલો. પછી તો મુખ્ય તો કેવડિયા બેઝ શરૂ કરેલું એમ કહેવું જોઈએ. અને પછી એક ડેમની સામે જ એક નહોતો રહેતો હતો, જે હજી ડેમ બંધાતો શરૂ થયો હતો હજી, અને બાયપાસ હતું, એમાંથી પાણી જતું હતું, પણ હજી ઉપર આવ્યું નહોતું. ત્યારે એક રહેતો હતો, નામ એ યાદ નથી, એને ઘેર જઈને રહ્યો હતો એકવાર. અને પછી પેલા 24 કુટુંબો જે રહેતા હતા આપણે, એ 24 કુટુંબો ત્યાં હતા. એ લોકોને ત્યાં હું એકવાર રહ્યો છું. અરુંધતી લઈ ગયેલી. ત્યાં જવાને માટે તો મને બહુ હેરાન કરેલો આપણે, કારણ કે પાછો એના ઉપરથી નીકળ્યો, કેવડિયા જવા નીકળ્યો, એટલે મને નીકળવા જ ના દે કે તું ગયો જ કેવી રીતે રાત્રે. ને રાત્રે લઈ ગયેલી અરુંધતા, બહારથી આમ ફેરવીને, નસવાડીથી આમથી ફેરવીને લઈ ગયેલી. એટલે પછી બહાર નીકળવાનો હું આમથી નીકળ્યો તો મને બહુ હેરાન કર્યો. ત્યાંના ગાર્ડે બહુ પરાણે મને નીકળવા દીધો. એટલે 2-3 કલાક સુધી રોકી રાખ્યો હતો. એટલે આવા ત્યાં બેડમાં રહેનારા લોકો સાથે હું વધારે ગયો. પછી આ ડૂબનો કાર્યક્રમ આવ્યો બેનનો, એમાં કૂદવાના હતા ને. તે પહેલાં હું ધારું છું મોર્સ પહેલાં આવ્યો કે મોર્સ પછી આવ્યો? મોર્સ પહેલાં આવ્યો ખરું ને? તારે મોર્સ વખતે સાથે રહેલો આ હિમાંશુની સાથે. ત્યારે તો બહુ મોટો પ્રશ્ન મારે માટે એ હતો. શ્રીપાદ, હિમાંશુ અને હું, અમે 3, અને અમારા સર્વોદયના બંક સાહેબ, અમરનાથ ભાઈ કરીને એક હતા તે, ને જગદીશ શાહ, એને ત્યાં અમે ગોત્રીમાં અમારી એ વાત થઈ. અને પહેલાં તો એ લોકોએ કે તમારી એ શું? એટલે શ્રીપાદે એની ઓળખાણ આપી કે હું તો એન્જિનિયર છું, તમે હું વાત કરો છો એમ કરીને. એટલે આ ત્યાં એટલે એ લોકો પહેલાં એમ જ કહેવા માગતા, ને જગદીશે પણ એમ કહ્યું કે જાઓ તમારે પેલી કોમ્યુનિસ્ટ પાર્ટી રોહિત પ્રજાપતિની છે ને ત્યાં તમારે, અને મોર્સ ટુ કમ ધેર. એટલે અમે તો મોર્સને ત્યાં રિસીવ કર્યો, અને રોહિતની ઓફિસમાં.
પણ ત્યાં હું એમ માનું છું કે સૌથી સારું કામ એ પ્રેઝન્ટેશનનું સારું કામ હિમાંશુએ કરેલું. હી વોઝ ધી બેસ્ટ રેપ્રેઝેન્ટેટિવ ફોર અસ ફોર ધી નર્મદા બચાવ આંદોલન, એ મારો મત છે. અને પછી તો અંદર ગયા હતા, ત્યાં મોખડી ગયા, મણીવેલી ગયા, બધે જ ગયા હતા અમે. મણીવેલી વખતે દિલ્હીથી એક એનો રેપ્રેઝેન્ટેટિવ આવેલો, વર્લ્ડ બેંકનો જ આવેલો. તે બેંકનો એ આવ્યો ત્યારે હું ગયો હતો. ત્યારે શું થયું, વી જસ્ટ આસ્ક હિમ વોટ ડઝ હી વોન્ટ, વાય ડઝ હી કમ હિયર, વાય ડઝ હી નોટ અન્ડરસ્ટેન્ડ ઇટ. એવી બધી વાતો ઘણી બધી કરવા પ્રયત્ન કર્યો. એટલે હું એમાં મોર્સ વખતે સાથે રહેલો. પછી ડૂબ વખતે તો મેં માણસોને બોલાવેલા. અહીંયા એક મિટિંગ લીધી, સૌરાષ્ટ્રવાળાને બોલાવેલા, આ રાજુ દીપ્તિ એ લોકોને બોલાવેલા, દિનકર આવેલો, આ ઝઘડિયા પાસેના લોકોને, આ બધાને બોલાવીને અહીંયા ભેગા કરેલા અને કહ્યું હતું કે આપણે આમાં ઇન્ટરવ્યૂ કરવા જવું છે. સૌરાષ્ટ્રવાળા ભાઈ તો નાસી ગયા કે ના, અમે તો એમાં પડીએ નહીં, અમારે તો પાણી જોઈએ છે કરીને ભાગી ગયા. ચૈતન્ય અને એની પત્ની આવી હતી, એ લોકો રાજકોટ જિલ્લામાં કામ કરે છે. સારું એ લોકોનું, એમાં કંઈ સવાલ નહીં કે દે આર રિયલ ગુડ પીપલ, ઓનેસ્ટ પીપલ, એમાં કંઈ ના નહીં. પણ આમાં પડવા તૈયાર નહોતા. અને અમે બધા કેવડિયા અહીંયાથી ગાડી કરીને ગયા હતા. કેવડિયા ગયા અને ત્યાં ખબર પડી કે ના, કારણ કે મેદા તો વડોદરામાં છે. એટલે અમે ત્યાં દોડ્યા તો રસ્તામાં અમને પકડ્યા. રસ્તામાં પકડ્યા ત્યારે મેં વિરોધ કરેલો કે નામ લખાવો. આઈપીએસ ઓફિસર એક હતો, તે આવ્યો કે બસ નામ લખો. મેં કહ્યું નામ શું કામ લખાવું, આ રસ્તા ઉપર જવાની બંદી ક્યાં છે, લાવો ક્યાં છે ઓર્ડર, એ તમારું નામ લખાવો. મેં કહ્યું નામ હું આપું નહીં, મારે નામ લખો નર્મદા બચાવ આંદોલનનો કાર્યકર્તા લખ. હવે તારે કંઈ કેવું છે? બહુ તકરાર થઈ. અમને 1.5 કલાક રાખી મૂક્યા ત્યાં, એને પકડી રાખ્યા કે જવાબ આપો. અમે ના આપીએ જવાબ, હું ના આપું. પછી દોડ્યા ત્યારે મેં તો તે જ વખતે બીબીસી સાથે વાત ચાલતી હતી એ લોકોની વગેરે. એટલે તે વખતે ત્યાં અરુંધતી તે વખતે ડૂબી જ જાતે એવી પરિસ્થિતિ હતી. તને ખ્યાલ હોય તો અરુંધતી હેડ નોટ રિસીવ્ડ ધી મેસેજ. ઇટ વોઝ વેરી લેટ ડેટ શી રિસીવ ધી મેસેજ કે વેધર ટુ જમ્પ ઓર નોટ. એ તો કોઈક દોડતો જઈને કહી આવ્યો કે ના હવે નથી પડવાનું, સમાધાન થયું છે કારણ કે નરસિંહ રાવે સ્વીકાર કર્યો છે કમિટી નિમવાનો વગેરે વગેરે વોટ એવર. ત્યારે ગયો હતો હું ત્યાં, એમાં ડૂબ વખતે ગુજરાતમાં આ તમે બીજી પણ એક વાત કરી કે જગદીશભાઈ ઠાકોરદાસ બંગ આ બધાની એક સમિતિ અને એની મોર્સ સાથે કંઈક વાત તમે લિંક કરી, પણ વોટ વોઝ ઇટ? સર્વોદય કોઈ સમિતિ હતી એટલે ત્યાં ગયેલા? હા, દે વોન્ટેડ ટુ ઇન્ટરવીન, એટલે કંઈક કરી શકાય તો કરવા જ આવેલા હતા. આ નર્મદા બચાવ આંદોલનવાળાને કોઈક રીતે સમજાવવાનો પ્રયત્ન થઈ શકે તો કરીએ. એ તો મોર્સ વખતની વાત છે. અને કારણ કે મોર્સનું ઇન્ટરવેન્શન થયું એ બહુ મોટું ઇન્ટરવેન્શન હતું એમ મારી દૃષ્ટિએ. અને એમાં એ લોકોએ પ્રયત્ન કરેલો કે કોઈક રીતે આ ગાંધીયન ગ્રુપ એમાં વચ્ચે પડે. પણ એ લોકોનું પહેલેથી જ એટીટ્યુડ હતું કે એમ કહો કે આવો મોટો બંધ થતો અને પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થતો હોય ગુજરાતનો તો આપણે એમાં સમાધાન કરવું જોઈએ. શું સમાધાન કરવું એ લોકો જ જાણે. આ જગદીશ શાહ તો ઘણો વિરોધી હતો, એમાં કંઈ સવાલ નહીં. આ નર્મદા બચાવ આંદોલનની ડેફિનેટલી રાઈટ શું એને મારા લેખો એને માગ્યા ને પછી છાપ્યા નહીં. એક કે લેખ છાપ્યો નહીં મારો ભૂમિપુત્રમાં. નર્મદા સરદાર સરોવરના લગતા જે કંઈ મુદ્દાઓ હતા તેના વિશે મેં લખીને આપ્યા છે બધા. લખે તો એક એવું કાપીને નાખી મૂકી દે કે એમાં કંઈ અર્થ ના રહે. દેટ ઇઝ વોટ હી ડીડ ડેલિબરેટલી. અને એ તો મેં અનેક વાર ફરિયાદ કરી છે. એટલે પછી મારા કાંતિ શાહે એકવાર આખો લેખ લખીને મૂક્યો. ત્યારે મેં એમને અભિનંદન આપ્યા કે આ તમે આટલો તો લેખ લખ્યો એટલે ગુજરાતના લોકોને કંઈક તો ખબર પડે કે આ શું ચાલી રહ્યું છે. લખવામાં તમે ક્યારે મેં પાછું નથી કર્યું.
એટલે હું સમજી નહીં, ભૂમિપુત્રમાં તમે લેખ મોકલતા, હા. એ લોકો માંગતા કે તમે મોકલતા? પહેલાં માંગેલો ને પછી આપવા માંડે પછી ના પાડી, પછી છાપ્યા નહીં. આ જગદીશ શાહની વાત છે. હી વોઝ ધીસ એડિટર. એ વખત તો ભાઈ ચિમન પટેલ હતા, એટલે એને લેખ લખેલો અમારો. ચિમન પટેલ ભાયડો કહેવાય કે કેવા આ લોકોની સામે ઊભો રહી ગયો છે એમ, એવો જગદીશ શાહે લેખ લખેલો છે. ચિમનજી પટેલ જો ભાયડો ના હોય તો આ સરદાર સરોવરનું કામ જ ના ઊભું થાય એમ કરીને એને લેખ લખેલો. એટલે હી વોઝ ઓલરેડી વિથ ધી કોંગ્રેસ એન્ડ દે ઓલ ફેલ્ટ. એમ હું માનું છું કે આ તો એક આખો મોટો લાઈફ લાઈન જ છે, એમાં કંઈ સવાલ નહીં. દે નેવર અન્ડરસ્ટુડ વોટ ઇટ વોઝ. એ તો હવે આ સ્વાતિને આ બધા બેઠા ત્યારે આખો આ વિકાસ ઉપરનો આખો પ્રશ્ન પાછો ઊભો થઈ ગયો છે. એટલે હવે બરાબર પ્રશ્ન ઊભો થઈ ગયો છે કે એન્વાયરમેન્ટલ પ્રોબ્લેમ્સ એન્ડ પ્રોબ્લેમ ઓફ ડેવલપમેન્ટ આર બોથ interlinked and they are basically the problem of development, the concept of development. હવે તો બહુ આપણે કરવાનું રહ્યું નહીં. ભૂમિપુત્રની આખી પોલિસી બદલાઈ ચૂકી, એમાં કંઈ વાંધો નહીં. ભૂમિપુત્ર સિવાય ક્યાંય બીજે લેખ તમે રિપીટ થયેલા છે. આને કરેલા, એટલે અમારા કાશીનાથજીએ હિન્દી પ્રેસમાં મોકલાવેલા છે. એટલે ત્યાં સર્વોદય પ્રેસવાળા પેલા જે હતા ને ઇન્દોરમાં, શું નામ, મહેન્દ્રભાઈ, એને પબ્લિશ કર્યા છે. The entire group, don't, there is a small group. The entire Gandhians were not in favor of supporting the anti-dam program. There was not one man to be found. I can assure that. I have suffered for it. મને કંઈ વાંધો નહીં. ગુજરાતમાં હું એક અસ્પૃશ્ય માણસ છું આજે પણ, because of my stand with Narmada Bachao Andolan and Medha Patkar. It's a great achievement to my mind. Fortunately, અથવા જે અકસ્માત એવા છે કે નેશનલ લેવલ પર થોડું રેકગ્નિશન છે ગાંધીયન ગ્રુપમાં, પણ અહીંયા નહીં. બીજે ક્યાંય જવું તો હું ગાંધીયન તરીકે ઓળખાવું, જેને કહીએ કે સાચો માણસ છે એવું એ લોકો કહેનારાનું હોય ત્યાં. પણ અહીંયા તો ગુજરાતમાં વાત ના થાય, બેડસીમાં ના થાય ને. ક્વાઇટ એન અચીવમેન્ટ, ડોન્ટ યુ સી? કેટલી સરસ વાત છે મારા માટે. અહીંયા જે બધી ઇન્સ્ટિટ્યુશન્સને જે કંઈ છે તેમાં કોઈ મને સ્વીકાર નહીં. સ્કેર્ડ કે આમ આવશે તો આફત થઈ જશે આપણે માથે, કે બે પ્રશ્નો પૂછું ને. આઈ એમ વન હુ વુડ નોટ ટોલરેટ એની નોનસેન્સ. તમે કીધું એક પણ ગાંધીયન વોઝ નોટ અગેન્સ્ટ ધી સરદાર સરોવર પ્રોજેક્ટ. I have to meet one. It is now that they have started saying with this SAYS. The problem of SAYS has helped us tremendously. Problem of environment has helped us tremendously. And that is why they have got to talk about the dams. જ્યોતિભાઈ, તમે એફર્ટ તો કરી હશે ને આ અમુક જે ગાંધીયન વિચારધારાવાળા અને કામ કરતા લોકોને આ બાબત સમજાવવાની કોશિશ કે એ કરી હશે કે નહીં? હું તો આ ભૂમિપુત્ર એમનો એ કહેવાય. પછી આપણે અશ્વિને પેલી ચોપડી તૈયાર કરેલી અને અરુંધતી રોયના વ્યાખ્યાનની ચોપડી તૈયાર કરવા, મૃગજળ વાળી ચોપડી તૈયાર કરેલી, તેનો પ્રચાર કરવા માટે, તેનું કરવા માટે, એવું બધું કરેલું છે મેં. ના, પણ અમુક પ્રમુખ જે ગાંધીયન વિચારધારાને કામ કરનાર લોકો સાથે તમે ચર્ચા, એમને કન્વિન્સ કરવાની કોશિશ, એવા અનુભવ થયેલા છે ખરા? આ જેમ કોઈ વાતમાં બોલાવે ને ક્યાંક હોય તો ત્યાં આપણે મુદ્દો મૂકીએ કે આવું. હમણાં જ આપણે 1 સપ્ટેમ્બરે અહીંયા એક કાર્યક્રમ થયો,
તેમાં બિહારને મદદ કરવા જવાની વાત આવી. એટલે ગાંધી વિદ્યાપીઠમાં સારો એવો મોટો સંગ્રહ એક થયો હતો ને આ બધા જ આવીને બેઠેલા હતા. ત્યાં મેં આ જ વાત કરી હતી કે ભાઈ બિહારનો પ્રશ્ન છે અને એમાં આપણે જઈએ તો સારી જ વાત છે. એમાં આપણને સારું એ મળે, આપણી કન્સર્ન આપણે વ્યક્ત કરીએ એ કરવા જેવું છે. પણ આ સમજવું જોઈએ કે આ શું થયું, શાથી થયું, અને આવું થવાને તમારે ત્યાં નથી એવું કેવી રીતે માનો છો? કારણ કે કાલે સરદાર સરોવર તૂટી જશે ને તો વડોદરા, અંકલેશ્વર ને સુરત ત્રણેય શહેરો જવાના છે, એ સમજી લેજો. એટલે આ ડેમ છે ને, નદી છે ને, એ જીવતી વસ્તુ છે, એને તમારે નાથવાનો પ્રયત્ન ના કરવો જોઈએ. આવું બધું મેં કહેલું. આઈ હેવ ટ્રાઈડ ટુ ઓપનલી, તો જાહેર સભામાં મેં તો કહ્યું છે આવું કંઈક ઠેકાણે કરેલું છે. આઈ હેવ ટ્રાઈડ ટુ ડુ દેટ. ત્યાં ગયા હતા, જામનગરમાં એક મિટિંગ થઈ હતી, બાબુભાઈ જસભાઈ પટેલ અને પેલા સ્વામી સચ્ચિદાનંદ ને બધા ભેગા નહીં થયા હતા. તું આવી હતી ત્યાં? હે, ત્યાં હું તો આવ્યો હતો અને ત્યાં હું તો પડ્યો હતો. ઇટ્સ ઇમ્પોસિબલ. ગુજરાતમાં હું તમે વાત કરો, કેવી રીતે વાત કરો? એટલે તો તમે ક્યાંય તમને બોલાવવા અઘરા છે, મુશ્કેલી જ આવે. આવે તો ખરી આવવી જ જોઈએ. હું પણ માનું છું કે ના, એ લોકોએ બિલકુલ મન ના બોલાવવા જોઈએ. They dare not touch me. They should know what I am and where I stand. I am not worried about it. I am happy about it. But I am definitely concerned કે આ હવે જ્યારે તમે કહો છો કે ચાલો આ વિકાસનો પ્રશ્ન આવ્યો છે, આમાં વિકાસનો પ્રશ્ન તો પહેલે દિવસથી છે. ગાંધીજી 1909માં રજૂ કરેલો છે. એ તમે ભૂલી ગયા, આજે અમને કહેવા આવ્યા. 1909 that man wrote it. This is a facade. It is going to destroy you all. આવું કહીને બેઠેલા છે. એ તમારી બાપની વાત ખબર નથી ને મને પૂછવા આવ્યા જોઈએ આગળ. આવું તો કંઈક લોકોને સંભળાવ્યું છે, એમાં કંઈ સવાલ નહીં. 1-to-1 ટ્રાય કરી છે તમે? આ પબ્લિક મીટિંગ તો બરાબર કે વેરેવર યુ હેડ એન ઓપોર્ચ્યુનિટી, પણ 1-to-1 કે આ વ્યક્તિની સાથે આ કન્વિન્સ, જે પ્રોમિનન્ટ લોકો હતા કે જેનું કામ આમ ઓનેસ્ટ, યુ મેન્શન કે લોકો ઓનેસ્ટ. મારો એક તું જેમ આવે ને અહીંયા પૂછવા આવે ને તો એને જવાબ આપો. હું કહેવા ના જાઉં કોઈને, મારે કહેવાની જરૂર નહીં. મેધા છે ને, નોન વાયલન્સમાં જ જવું જોઈએ એવું કહેતી થઈ, એમાં મારો કંઈક રોલ છે એમ હું માનું છું કે યસ, નહીં તો આપણે માર્યા જઈશું. ઓકે, એ જ સમજવું. એ એક સ્ટ્રેટેજી તરીકે આપણે સમજવાની જરૂર છે. આ ડૂબ વખતે ભોપાલમાં જ્યારે બેઠા હતા ત્યારે બધા જ ભેગા થયા હતા ગાંધી ભવનમાં. ખાસ અહીંયાથી કેટલી બધી માથાકૂટ કરીને મને લઈ ગયા હતા કે ના બસ તમારે આવવું જ પડે, ગમે એમ કરો, કારણ કે એને કોઈ સંભાળી શકે એમ છે ને, એને કોઈનું સાંભળવા તૈયાર નથી. 2 દિવસની ચર્ચા થઈ અને એટલે કોન્સેન્સસ જો લીધું હોત તો કોન્સેન્સસમાં તો બહુ ચોખ્ખું હતું કે ના, આ કાર્યક્રમ ના કરવો જોઈએ. પણ એ તો ઊભી જ રહી ગઈ કે મી તો પડનાર હતા, તું મી વાટેલ તે મણા. પછી આપણે શું કહીએ, શાક પર જા ભાઈ. એટલે સમજાવવાનો પ્રયત્ન કર્યો હોય તો મેધાને કર્યો હોય. એ પણ હું તને કહું કે એને અનેક વાર એ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે સાથે બેસીને ડિસ્કસ કરવું એ બહુ આવશ્યક છે. અનલેસ એવરીબડી પાર્ટિસિપેટ્સ, કોઈ ઇન્ડિવિજ્યુઅલ ડિસિશન્સ ચાલે નહીં આંદોલન ચલાવવું હોય તો. એ પ્રયત્ન અનેક વાર કર્યો છે, કારણ કે મેં તો આનું સક્સેસફુલી આંદોલન ઊભું કરી આપેલું છે રેમતનું, બહુ સક્સેસફુલ. અને ઇવન મુશેરીનું પણ જેપી વોઝ ડેફિનેટલી પ્લીઝ. એને કલકત્તાના સર્વોદય સંમેલનમાં જાહેર કર્યું કે આ જે કામ થયું છે, આઈ ડોન્ટ બિલીવ કે આવું કોઈ માણસ કરી આપે, એવું એને જાહેરમાં કહેલું છે. એનું કર્યું, બાગીઓનું કામ કર્યું, એ પણ એ ડેફિનેટલી ગીવ ઓલ ક્રેડિટ ટુ અસ.
અમે એ વાત બિલકુલ પકડેલી છે કે આ એક ગ્રુપ કામ કરે ને તો જ કામ થાય. ઇન્ડિવિજ્યુઅલ્સ નક્કી કરે ચાલે જ નહીં. વી ડોન્ટ વોન્ટ ઇટ. કોન્સેન્સસ બિલ્ડ ના કરી શકો તો કોઈ ડેમોક્રેટિક ફંક્શનિંગ થશે નહીં. અને ડેમોક્રેટિક ફંક્શન નહીં થાય તો પછી બધી વાત ઇન્ડિવિજ્યુઅલ વિમ્સ પર ચાલે. એ તો ચાલે જ નહીં. વી ડોન્ટ વોન્ટ ઇટ નોવેર એટ નો સ્ટેજ. આ બહેને તે ડૂબવાનો નિર્ણય કર્યો ત્યારે આવી રીતે નિર્ણય કર્યો હતો. અગેન્સ્ટ એવરીબડીઝ ઓપિનિયન નોટ ટુ ડુ ઇટ. પણ ઇફ વાયલન્સ એઝ અ સ્ટ્રેટેજી તમે કહો કે ના હોય, સમર્પણ પણ નહીં, તો વોટ ડુ યુ થિંક કે આ તમે લડત કઈ રીતે કરી શકો? તો તમારે લડવાનું નથી. પહેલી વાત સમજો. Who are you to fight? The fight is for them. જે લોકો એને એમ્પાવર કરવાનો સવાલ છે ને. Your problem is to empower people, not to be the leader. There is a big difference between the two. એન્ટી ગ્રાસિમ મૂવમેન્ટની મોટામાં મોટી અચીવમેન્ટો છે કે લોકો એની સામે આવીને ઊભા રહે. તે પછી મૈસૂરથી આગળ રાજીવ ગાંધી અભયારણ્ય ઊભું કરવાની વાત આવી. ત્યાં જે એક જ એમ કહો ને કે સિંગલ વિઝિટ, અને અમે આ કર્ણાટકના ધારવાડના મિત્રો અને બેલગામના મિત્રોની સાથે જઈને ઊભા રહ્યા. અને અમે ત્યાં એમ માનો ને કે 3 દિવસનો શિબિર કર્યો હતો. લોકો જે ઊભા થયા ને, રાજીવ ગાંધી નેશનલ પાર્ક ઊભું કરવું એ લોકોને અઘરું પડી ગયું. ત્યાં ગોળીબાર થયા ને કંઈક છે. હું તો પછી કોઈ દિવસ ગયો નથી, પણ એને અટકાવવા માટે લોકોએ ઘણું સારું. પણ લોકોનું આંદોલન ઊભું થયું. એ લોકોનું આંદોલન ઊભું થવું જોઈએ ને. તમે કોણ? હુ આર યુ? યુ કેન ગીવ ઇન ફીડબેક આપો. તમે કંઈક એના બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ. હવે આ કેવડિયાનો છે તો આ હું એમ કહું છું કે આખું અન્ડરસ્ટેન્ડિંગ છે એ લોકોનું હોવું જોઈએ ને. એને લડવાનું છે. કેવડિયાના લોકોએ જમીન લેવાની છે પાછી. આફ્ટર ઓલ ધ ક્વેશ્ચન ઇઝ ટુ બી સોલ્વ બાય ધ લોકલ પીપલ, નોટ મી. પણ એક જે સરપંચ હતો મૂળજીભાઈને ત્યાં એકવાર હું બેઠો. બહુ શરૂઆતની વાત છે. અને રાત્રે પછી બહેનો પણ આવીને આમ તેમ. મેં કહું હું તો આવું સમજુ છું કે મારું ખેતર હોય ને તેમાં બકરું પેસે ને તો એ બકરાવાળાનો ઉદ્ધાર કરી નાખું. કોઈ આપણા ખેતરમાં પગ કેવી રીતે મૂકે? આ સરકાર પગ મૂકે ત્યાં સુધી તમે જોયા કર્યું? કંઈ કર્યું નહીં. 2 દિવસ પછી 150 બહેનો ત્યાં એની સામે જઈને ઊભી રહી છે. અને એ લોકોને ત્યાં લાઠીચાર્જ થયો હતો ને. હું તો ત્યાં હતો જ નહીં. 2 દિવસ પછીની વાત છે. લોકો છે જ, લોકોને કરવું છે, લડવું છે. લડવા દેતા નથી તમે. તમે લડી આપો છો, તમે પ્રોગ્રામ આપો છો. હું પ્રોગ્રામ કરતો જ નથી. પ્રોગ્રામ એમને કરવાનો. આ ઉમરગામનું આંદોલન ચાલે છે, એમાં પણ એક જ ઇસ્યુ. લોકો લડવું હોય ને તો લડે. હું નહીં લડું. હું આ 2 ઓક્ટોબર જવાનો છું. હું એ 2 ઓક્ટોબર એને બોલાયા તો હું ગયો, નહીં તો હું જવું પણ નહીં. મારે શું કામ? આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ. I can guide you, I can help you, but it is not my fight. It is your fight. You see the difference of how I work? It's a very different attitude and different approach. The building of the program will be decided by the group which is affected, which is we really want to stop it. No program will be decided by us. Never. મને આમંત્રણ આવ્યું, કાશીનાથજીએ મોકલાવ્યું કે ભાઈ આ જેપીની અપેક્ષા છે કે આ બાગીઓ જેલમાં આવ્યા છે એટલે તમે વ્યાખ્યાન માટે આવો. હું વ્યાખ્યાન કરતો નથી એટલે આવવાનો સવાલ નથી. હું મારા ગ્રુપમાં મૂકી જાઉં કે આપણે શું કરી શકીએ. તો ગ્રુપે કહ્યું કે આપણે ત્યાં એક શિબિર ચલાવીએ જેલમાં.
ઓકે લેટ્સ ગો દેર. અને અમે 6 વર્ષ શિબિર ચલાવી. દર વર્ષે 15 દિવસ ત્યાં જવાનું જેલમાં. સમ રિયલ થિંગ્સ હેપન ધેર, પોઝિટિવલી થિંગ્સ. એટલે એમાં કંઈ સવાલ જ નહીં. ઘણી મોટી વાતો થયેલી છે, પણ એમને કામ કરવાનું છે, મારે નહીં. વાય ડુ યુ ઇન્સિસ્ટ કે લોકોએ જ લડવું જોઈએ? એકલા લોકો પણ વાય કાન્ટ પીપલ લાઈક વાય ડુ યુ ફીલ કે યુ કેનોટ ફાઇટ? એનું કારણ શું? એમ્પાવરમેન્ટ જો કરવા માગતા હોઈએ તો તમારી શક્તિ ઉપર એ લોકો લડે કામનું નહીં. એમની પોતાની શક્તિ ઉપર એને લડવાનું છે. ગાંધી તો સ્વરાજ, એને સ્વરાજ જોઈતું હતું. એ તો સ્વતંત્ર જ હતો. એ કુડ ડુ એનીથિંગ. એ તો એને કંઈક વાર કહેલું છે, આઈ એમ એન ઇન્ડિપેન્ડન્ટ મેન, આઈ વિલ ડુ એનીથિંગ આઈ વોન્ટ. બટ દેટ ઇઝ નોટ માય પોઈન્ટ. આઈ વોન્ટ એવરી વન ઓફ અસ ટુ સે ધીસ ઇઝ માય કન્ટ્રી એન્ડ આઈ વોન્ટ ઇટ ટુ બી ઇન્ડિપેન્ડન્ટ. It's a lesson from Gandhi, my dear girl. We don't want leaders who has all the power. We don't want to delegate power to anybody. Why should you decide about me? Or a group of people or a village? The village can decide. Village is very capable of doing it. And let it decide what it wants to. Let them sit down and do it. You look at Mohan Hirabai Hiralal's work there in Gadchiroli. It's fantastic. 4 square kilometers of forest is under the control of Medalekha village, and now it has claimed 18 square kilometers of forest to be their own. Nobody dare go there. Yeah, Mysore પણ એ જ થયું. ફેન્ટેસ્ટિક કામ થયેલું તે વખત. સી, તમારે જો ડેમોક્રેટિક ઇન્સ્ટિટ્યુશન્સ ઊભા કરવાના હોય તો આપણે જે અત્યાર સુધીની જે પરંપરાઓ છે ને તેની બહાર નીકળવાની જરૂર છે. ગાંધી મારે જોઈતો નથી ને હું ગાંધીને સ્વીકારતો પણ નથી એ રીતે. જો ગાંધી જીવતા હોય તો ગાંધી જોડે પણ લડત હું. I have a few questions for him too. Who is he? એ અમે નાના ભાઈ પાસે શીખેલા છીએ. We are not interested in no leaders. We don't want them. Let it be very clear. In a democracy, there will be total participation of people. It will be people and a civil society which will decide what is to be done. કારણ કે લોકોને એમ્પાવર કરવાનું અમે ગાંધી પાસેથી શીખ્યા છીએ. આટલું કેમ આપણને ના દેખાય? ગાંધી ઝંડો ફેરવ્યો રેડ ફોર્ટ પર. ગાંધી ગવર્નર જનરલ થયો, એને તો ઓફર હતી. He was a leader. Said that's the mistake. But he empowered us all. So I am taking a lesson from that man. Gandhi was definitely a revolutionary. બે માણસને પણ ઊભા ના કરી શકો, તમારું કામ શું એનો અર્થ થાય. તો નર્મદામાં પણ કિસાન આદિવાસી લડ્યા તો ખરા ને? તમે કહો ત્યાં આવે એ જુદી વાત, તમે કહો એ કરે જુદી વાત. એ લોકોએ પ્રોગ્રામ એક કે ઊભો કર્યો? એક પ્રોગ્રામ બતાવો ને કે આ લોકોએ ઊભો કર્યો. હે, તો જલ સમર્પણ તો પછી ફાસ્ટ ઇનડેફિનેટ ફાસ્ટ નું તમે યુ એઝ અ સ્ટ્રેટેજી વોટ ડુ યુ હેવ ટુ સે? એનું એટલે મેધાએ મારી સાથે એની અનેક વાર ચર્ચા કરેલી છે કે જેથી ભાઈ બીજો કોઈ રસ્તો હોય તો મને બતાવો. હું આથી બીજું તો શું કરું? હું આટલા કરું છું, આમ કરું છું, આમ કરું છું, અને કંઈ પત્તો ખાતો નથી. વોટ ઇઝ ધી નોન વાયલન્ટ વે ટુ ડુ ઇટ? એક માલેગાંવમાં શિબિર થયો હતો. 35-36
ગામના લોકો પ્રતિનિધિઓ આવેલા હતા. 2 દિવસની ચર્ચામાં કંઈક વાત ઊભી થઈ. પછી મેં કહ્યું કે હવે છે ને તે આ લોકોએ ગામમાં જવાનું ને ગામમાં આ જે ચર્ચા થઈ છે ને તે ઉપરથી એ લોકો નક્કી કરીને લઈ આવે કે શું કરવું છે. એ પ્રત્યક્ષ લેશન એને આપેલું હતું કે આમ થાય તો થાય. She refused to accept it. God bless her, I cannot do anything about it. You don't accept, you don't accept. You find your way out. પછીથી મારી સાથે ખૂબ એને વાત કરીને બોલીને કંઈક કર્યું કે તું મારી વાત સમજતી નથી, મારે શું કરવું તને? You are all right. Do what you want to. I would not do it this way. I would do it this way. ગામે નક્કી કરવાનું. એ ગામનો પ્રતિનિધિ ગામને મળે, ગામમાં જઈને વાત મૂકે કે આવી વાત થાય છે, હવે આપણે શું કરવું છે બોલો. લેટ ધેમ કમ બેક એન્ડ સે વી આર ગોઈંગ ટુ ડુ ધીસ. મેં કહ્યું ને મૂલજીભાઈને ત્યાં બેસીને પેલી 150 બહેનો તૈયાર થઈ હતી. માર ખાધો એ લોકોએ માર ખાધો. મેં તો માર ખાવા જવાનું કહ્યું નહોતું. સત્યાગ્રહ એમનો છે, જરૂર એમની છે, એમને ઊભા થવાનું છે. હું તો ઊભો થયેલો જ છું ને, મારે હું લેવા દેવા. કોઈ આવે તો તરત પટ લઈને કાઢી મૂકું. અહીંયા મોટો આવ્યો તો ઇમરજન્સી વખતે માણસો આવ્યા હતા. મારો પાસપોર્ટ લેવા એક જણ આવ્યો કે તમારો પાસપોર્ટ અમને આપી દેવાનો. કેમ ભાઈ? તો કે તમને ખોટી રીતે અપાયો છે. જેને મને ખોટી રીતે આપ્યો ને તેની પાસે જ જવાનું. એને કેમ ખોટી આવે એને સજા કરો. મારે હું લેવા દેવા. મારો પાસપોર્ટ હું તને હું કામ આપું? તું કોણ? ઇમરજન્સી ચાલતી હતી. બીજો આવ્યો હતો, સેન્ટ્રલ ઇન્ટેલિજન્સનો માણસ આવ્યો હતો અને એ તો આખો ફોર્સ લઈને આવેલો. મારા આંગણામાં જઈને આવીને ઉભો બેમ કરીને બધાને કંઈક એમ. અહીંયા તો આખું બધું આમ ઇમરજન્સી એટલે તો કેટલો ગભરાટ પેટાયેલો દુનિયામાં. અમારે ત્યાં એટલો જ. મને પૂછે કે અહીંયા જે સ્વિટ્ઝરલેન્ડના પૈસા અહીંયા મળેલા, રિસેડ એબ્રોડ કરીને સંસ્થાના, એ ગાંધી વિદ્યાપીઠને મળેલા એવા પૈસા જે બહારથી આવ્યા તેને અંગેની તપાસ માટે બહુ સારું કર્યું કે આવ્યા તો ના. એટલે એ પૈસા એમ કે કોઈએ દુરુપયોગ કર્યો છે? હું ઘા કર્યો છે કે કોને કર્યો છે? નામ લખવા છે કે નામ લખાવો. લખો ઇન્દિરા ગાંધી. ઇમરજન્સીમાં પેલાને મોડે એમ કહું ઇન્દિરા ગાંધી એટલે પછી પેલો તો આંચકો જ ખાઈ ગયો. બેઓને ધારી સામે ઊભેલા. આમ મારે હું લેવા દેવા તો કંઈક આવે. લોકો બીજું નામ જીણાભાઈ દરજી ગોટવાળાને નથી ગયો હતો. લઈ જાય મને, જેલમાં લઈ જાય, બીજું શું કરે? I have challenged congressmen and every one of them. They did not touch me. I don't know why. But that is not the issue. The issue is individually you can have your stand. But when it is a matter of creating a positive program, and unless you consensus build નહીં કરો તો ડેમોક્રેટિકલી કંઈ વાત ઊભી નહીં થાય અને એ ચાલે પણ નહીં. એ ફિઝલ આઉટ થાય છે એના કારણો જ આ છે, બીજું કંઈ છે જ નહીં. લોકો થાકી જાય, લોકો સ્વીકારી લે, હારી જાય, આવું બધું થાય. તો યુ થિંક એવું ન થાય એવું થઈ શકે? હોય થઈ શકે ને. આ થયો ને, આ દેશ સ્વતંત્ર કેવી રીતે થયો? ઇનવેરિયેબલી એમાં કંઈક કોઈ કહી શકે એમ નથી. આ માણસો ઊભા કર્યા એટલે જ થયો. માણસોએ સેક્રિફિસ આપ્યું એટલે જ થયો. માણસોએ ના પાડી એટલે જ કે અંગ્રેજ જોઈએ જ નહીં એમ કહ્યું એટલે જ થયો. એટલે ગાંધીની નાથી નથી થયો. It is for the people who are to suffer has to stop that dam. એ પહેલી વાત. જ્યોતિભાઈ તમે એમ કીધું કે
Faith in the Congress was one of the main reasons why the Gandhians also took a pro-dam stand. પણ people like ચુનીભાઈ ભાઈ તો દાંતીવાડા સીપો સામે લડત તો કરી હતી. I had drawn his attention on that, but he had no answer. તમે આમ અહીંયા બોલો ને અહીંયા આમ બોલો કેવી ચાલે. He knew me well and he knows me well. ફેરકુવા વખતે એવું થઈ ગયું હતું, એક્સિડન્ટ થયો હતો ફેરકુવા વખતે. ત્યારે તું પહેલી વહેલી મળી હતી મને એમ છે. તો ફેરકુવા વખતે હું છોટાઉદેપુર બહુ મોડો પહોંચ્યો, રાત્રે 9 વાગે પહોંચ્યો. ત્યાંથી પછી ફેરકુવા આવવા માટે કંઈ સગવડ જ નહીં. એટલે મને ખબર પડી કે ચુની કાકા આવેલા છે. ક્યાં છે? તે ગવર્મેન્ટ ગેસ્ટ હાઉસમાં છે. એટલે હું તો ગવર્મેન્ટ ગેસ્ટ હાઉસમાં ગયો ચુની કાકા પાસે. હી વેલકમ મી કે આવો આવો આવો. હી ન્યૂ વેલ, કારણ કે આગલે દિવસે જે ચર્ચા થઈ હતી તેમાં એક એવી વાત આવી હતી કે the Gujarat Sarvodaya Mandal will be prepared to help Medha go around Gujarat and hold meeting in every district to explain her stand. If she suspends her fast. એ મેસેજ લઈને હું આવેલો. એ બેઠકમાં એ હતા જ્યારે, તો પણ એ તો ગાડીમાં વહેલા નીકળી આવેલા એટલે પહોંચી ગયા હતા. અને એટલે જ હું ઘરે પડ્યો કે લાવ તારે હું તારી પાસે જ રહું, બરાબર. એટલે એ મેસેજ લઈને હું કાકા સાથે જ આવ્યો ફેરકુવા, એમની ગાડીમાં. આજે સવારે નાસ્તો એ કર્યો, ત્યાં એમને નાસ્તામાં કહ્યું કે આ તો મેધાનો માણસ છે, એમને કહ્યું ખરું. તે બધો ચીમન અમારો પટેલ હતો ને આગેવાન, એને પેલા નહીં ત્યાંને સંસ્થારા છોકરાઓને બધાને પકડીને લાવ્યો હતો ને બધો કંઈક બધો ખેલ. એટલે એને કહ્યું કે આ તું હવે જઈને મેધાને વાત કર. મેધા રિફ્યુઝડ. મેધાએ કહ્યું કે એની શરત એક જ છે કે હું ઉપવાસ ચાલુ રાખું, એમાં તમારે શું વાંધો, હું બધે ફરી વળીશ, મને ઉપવાસ સાથે ફરવામાં વાંધો નથી. એમ એને સ્ટેન્ડ લીધેલું મેધાએ. એટલે એ કન્વે કરવા ગયો ને ત્યારે એટલે એ બધી વાત મેં આને ચુની કાકા પછી આવ્યા, જાતે આવ્યા હતા મેધા પાસે આખી વાત કરવા. પણ શી રિફ્યુઝ ટુ એક્સેપ્ટ ધી પ્રપોઝિશન. એ કે જઈએ, દરેક જિલ્લામાં જઈએ, આખરે કેટલા જિલ્લા, અને બધે જઈ આવીશું ને એટલે એવું ફરી વળીશ ને મને કંઈ ઉપવાસ કરવાનો કંઈ વાંધો જ નથી. એમ આખી એને સ્ટેન્ડ લીધેલો. પણ હી વોઝ નોટ પ્રિપેર ટુ સે એનીથિંગ અબાઉટ ઇટ. એવું એ તો ચુની કાકાનું સ્પષ્ટ હતું. એ તો લેખિત પણ પડેલું છે ક્યાંક, મારે ને એમને આ વાત થયેલી છે. પણ એમાં એવું ને કે ચુની કાકા ઓનેસ્ટ મેન હશું, હું માનવા તૈયાર છું. જે કંઈ એમને કામો પછીથી પણ કર્યા છે તેમાં હું એની ઇન્ટિગ્રિટી વિશે એવું ચર્ચા કરવા માગતો. એને હું આવો સરકારી એ નથી ગણતો, એટલું હું ચોક્કસ કહું. પણ ચીમન પટેલ યુઝડ હિમ ટ્રેમેન્ડસલી and he went with him because Chiman Patel was a very intelligent man in a way who could use people and who could just fool people. એમ હું માનું છું. ગાંધીજી એટલા શાર્પ હતા ને એવા આ લોકો એટલા શાર્પ નહીં. એટલે એમનો યુઝ કરી જાય તો ખબર ના પડે એમને, પછીથી પસ્તાય ખરા, એવું થાય છે. He was the first man who went to Medha when she sent for this fast in Delhi. ચુનીભાઈ દોડીને ગયા હતા, ચુની કાકા. He was the first man to go in, from Gujarat to go and sit with her at Delhi a fast. છેલ્લે જ્યારે પેલું નહીં આની સાથે ચર્ચા થઈ હતી, કોણ સાથે? મનમોહન હતો ને તે વખતે. મનમોહનના લાસ્ટ ઉપવાસ કર્યો ત્યારે
he went there, which was good for him. ઉપવાસ તોડ્યા પછી જિલ્લાવાર આ વાત મૂકવી એ ઉડી જ ગઈ ને એ તો. મેં લખ્યો છે કાગળ, ગુજરાત સર્વોદય મંડળના પ્રમુખને, મંત્રીને કાગળ લખ્યો છે, હવે આ કાર્યક્રમ ક્યારે? There was no answer to that. જ્યોતિબા, સરદાર સરોવર પ્રોજેક્ટ એક આઇકોનિક લાઇફલાઇન ઓફ ગુજરાત, ઈ પ્રકારનું વાતાવરણ કયા કારણોસર ઊભું થઈ શક્યું? વોટ વર ધ ફેક્ટર્સ બિહાઇન્ડ ઇટ? એટલે સક્સેસ કેવી રીતે થયું? હાઉ ડીડ ઇટ બીકમ સો સક્સેસફુલ ઇન ગુજરાત? That man has gone. Chiman Patel, you should have asked that question to him, how he managed that. A very intelligent man, very manipulative, and completely he took control of everything. So he could, it was he who could manage it, to fool the people of Gujarat. જેમ અત્યારે આ નરેન્દ્ર મોદી કરી શકે છે એવું બધું કરનારા તો મળે જ ને. એવા તો એ લોકો તો બહુ પાવરફુલ હોય છે મેનિપ્યુલેશન્સમાં. કલ્પના કરો, આ બધા તો બહુ હોશિયાર માણસ હોય છે. સામાન્ય માણસો પૂરું વિચારીને કંઈ કરતા હોય છે એવું હોતું નથી. ઘસડાઈ જતા હોય છે અને ઘસડાઈને જીવતા હોય છે, એમાં કે બીજું કાલ નહીં. ઊભો કોણ રહે કે જેને કંઈ વિચારીને જીવવાનું નક્કી કર્યું હોય છે, બાકી કોઈ ઊભા ના રહે. જ્યોતિભાઈ, તમે આંદોલનના કાર્યક્રમોમાં ઇન્વોલ્વ, જગ્યાએ જેલ સુધી ગયા, આ પ્રચાર પ્રસારનું કામ, લેખનનું કામ, આઉટ ઓફ યોર સેવરલ રોલ્સ દેટ યુ પ્લેડ નર્મદાના મુદ્દા ઉપર, તમને શું લાગે છે વોટ હેઝ બીન યોર સિગ્નિફિકન્ટ રોલ એન્ડ કોન્ટ્રીબ્યુશન ઇન ધ મૂવમેન્ટ? ડેવલપમેન્ટનો જે કન્સેપ્ટ છે એ કન્સેપ્ટ ઉપર એટેક કરવાની જરૂર છે, એ વાત પર ભાર મારો વધારે છે. એ કન્વે કરવાની વાત મારો પ્રયત્ન રહ્યો છે. Dam alone is not the issue. There are many other issues which are definitely impacting on the poor people, અને exploitation of the poor people. એ તો હું કાયમ કહેતો હોઉં છું. એટલે આ મારો થીસીસ એક જ છે કે we don't have poor people. There are not a single poor man in this country. He is an exploited man. Exploited man is a different thing. He is not poor. પણ તમે બધું એનું લઈ લો, એ કેવી રીતે ચાલે? આ મારું મુખ્ય એ છે. વી આર બીંગ એક્સપ્લોઇટેડ, અને ધી કોમન મેન ઇઝ બીંગ એક્સપ્લોઇટેડ ઇઝ ધ ઇસ્યુ. એ કોઈ પણ ઇસ્યુમાં, એટલે નોટ ઓનલી ધ ડેમ, કોઈ પણ ઇસ્યુમાં આ જ થઈ રહ્યું છે કે હી ઇઝ નિગ્લેક્ટેડ, હી ઇઝ નોટ વોન્ટેડ. પછી એ કર્ણાટકમાં પેલું પોલ્યુશન કરનારો માણસ હોય કે કોઈ ફોરેસ્ટમાં હોય કે આ કરે, સેન્ચુરી ઊભી કરવાની વાત હોય, દે ડોન્ટ કેર ફોર લાઇવલીહુડ. આટલા જમાનાઓથી જ્યાં ચાલતું હોય તે લોકોને તમે આવી રીતે વાઇપ ઓફ કરો, અને ડેમોક્રેસી ચાલે જ નહીં સાહેબ. આ તમે સમજો કેવી રીતે કરી શકો? એવા તો એટલે એક્સચેન્જીસ તો ઘણા લોકો સાથે કર્યા હોય, પણ મારો રોલ જો ગણે તો હું એટલું જ ગણું કે આખી વાત જે છે તે જેટલી સ્પ્રેડ કરી શકાય, સમજાવી શકાય. જ્યોતિભાઈ, તમે કીધું કે યુ વર એન આઉટકાસ્ટ એન્ડ યુ સફર્ડ, and mainly because of the Narmada issue in Gujarat. Yes. So can you say how did it impact your other work? How did it suffer? You see, મને સફર કરતા it would foolishly avoid me, એમ મને લાગે છે. કારણ કે જ્યાં હું કામ કરી શકું અને જ્યાં હું કંઈક કોન્ટ્રીબ્યુટ કરી શકું ત્યાં કોન્ટ્રીબ્યુટ કરવાની તક જ ના રહે, એવી સ્થિતિઓ અનેક પ્રાપ્ત થયેલી છે. અને એમ કે હું
આવું ગણું છું કે એડ્યુકેશન એઝ સચ, એજ્યુકેશનની મારી પાસે એટલે એક્સપિરિયન્સ ઘણો વધારે પ્રાપ્ત છે એમ હું માનું છું. એનો ઉપયોગ અહીંયા નથી થઈ શકતો, ઉપયોગ થતો નથી, એનો ઉપાય નહીં મારી પાસે. સફર કરવાનું કરતાં નિગ્લેક્ટ થાય ને કોઈ પણ વાત, એ તો એ થાય ને કે ભાઈ આ હવે અહીંયા આ તો કેટલું આ લોકો ઊંધું કરી રહ્યા છે, સહેલાઈથી આમ કરી શકાય એમ છે એમ આપણે કહી શકીએ, તો ત્યાં એ ન જ થાય આપણું. પણ યુ હેવ નો વોઇસ ધેર. પણ મારું કામ બોલે ને એટલે કેટલાક લોકો લાચાર થઈને સ્વીકારે જ મને, ત્યારે પછી પાર્ટિસિપેટ કરી શકીએ સારી રીતે એમાં. એટલે મને ઉલટું કામ કરવા મળ્યું છે એમ મને કહેવું જોઈએ. તમે જે સંસ્થામાં અહીંયા વેડછીમાં ને અહીંયા કોઈ વાર તમારે ખટપટ કે તમને વાંધો કે ગવર્મેન્ટ પ્રેશર સંસ્થા ઉપર બીકોઝ ઓફ યોર વોકલ રોલ એવું કંઈ થયેલું છે? કમ્પ્લીટલી વાત જ જવા દે, એમાં તો કેટલું એ થયેલું છે. વન્ડરફુલ ઇન્સ્ટન્સીસ આપી શકું એમાં કે મને વાંધો નથી, પણ એ બધા કહેવાની જરૂર નહીં. જ્યોતિભાઈ, ઇન ગુજરાત આ નર્મદાના મુદ્દા ઉપર ગુજરાતમાં કયા બીજા લોકો જે છે જેમણે આ મુદ્દાને આગળ, એન્ટી ડેમ મુદ્દાને આગળ સ્પ્રેડ કરવામાં મહત્વની ભૂમિકા કરી હોય? એટલે બહુ આપણા જસભાઈ છે, જેને કંઈક આ પેલી ચોપડી લખી ત્યાં રાજસ્થાનની એની, એવા લોકો છે. એટલે બહુ ઓછા લોકો એમ કહેવું જોઈએ. રાધર એમ છે કે આજની જે સામાન્ય આજે જે જુઓ છો ને તેમાં એવું છે કે લોકો શું કહેવું જોઈએ, જીવે જાય છે. ગુજરાતનો સામાન્ય માણસ જીવે જાય છે, ઘસડાતો જાય છે, સ્ટેન્ડ લેવા માટે તૈયાર નથી. એટલે ઠાકોરભાઈ તો છેવટ સુધી સાથે હતા, રોહિત છે, એ ગ્રુપ તો આખું સાથે જ હતું, પહેલેથી હતું. ફ્રોમ ડે વન દે વેર ટુગેધર. પણ કરવા ના દે ને, ઇમ્પેક્ટ જ ના કરવા દે ને, એ તો બધા રિટન ઓફ બિકોઝ ઓફ ધ લેફ્ટિસ્ટ વ્યૂઝ. ગિરીશભાઈને પણ આજે ગિરીશભાઈનું ક્યાં ઊભો રહેવા દે છે? હ્યુમન રાઇટ્સનું આખું બધું કામ, એને આટલું મોટું કામ કરનારો માણસ, આટલું સમજણવાળો માણસ, એને ક્યાં ઊભો રાખ્યો? ઇઝ નોટ કન્સિડર્ડ. એ તો પોતે આગ્રહપૂર્વક જેમ મારી જેમ લડે રાખે છે, એ જુદી વાત. અને એમને પણ ઘણા દબાવવું પડે છે, એમાં કંઈ ના નહીં. એટલે લીગલ આસ્પેક્ટ્સ જ્યાં હોય ત્યાં એને રેપ્રેઝેન્ટ કરેલી છે, ઓલ ફોરમ્સ એમ કહેવું જોઈએ. અને એ વોઝ રેકગ્નાઇઝડ એઝ સચ. એમને અમેરિકામાં બોલાવતો વ્યાખ્યાનો આપવા માટે, આને માટે એ જોઈને ઇઝ બીન વેલ રેકગ્નાઇઝડ. આપણે ત્યાં નહીં. એટલે આપણે ત્યાં પ્રશ્નો એ જાતના છે કે એકવાર તમે મેઇન ટ્રેન્ડની જોડવી વાત કરો તો યુ આર નોટ વોન્ટેડ, યુ આર નોટ ટુ બી વિથ અસ. અનટચેબલ જેવા બની જાઓ, સીધી જ વાત. મારે તો બાબુભાઈ સાથે પણ ઘણી ચર્ચાઓ થયેલી. બાબુભાઈ જસભાઈ પટેલ ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ થઈ હતી, ચીફ મિનિસ્ટર પછી પણ થઈ છે, અને પછી પાછા મિનિસ્ટર અને ચીમનભાઈની મિનિસ્ટ્રીમાં આને જ માટે થયા ત્યારે તો ઘણી વધારે ચર્ચાઓ થયેલી મારે. એકવાર તો 5 કલાક સુધી ચર્ચા કરી છે મેં એમની સાથે. પણ he was sold to it એમ કહેવું જોઈએ. નર્મદા ઉપર પણ ચર્ચા ચાલેલી એમની જોડે? વોસ નર્મદા પર, હું નર્મદા ઉપર 5 કલાક કરેલી છે એમની સાથે. and he was very unhappy about it. અને એમને મને બહુ ખરાબ કાગળો લખ્યા છે.
યસ એટલે લખ્યા હતા તે વખત. હું રાખતો નથી કોઈનું કંઈ. મેં તેમને એ પોઈન્ટ કર્યું હતું કે તમે ચીમનભાઈ પટેલને એ કર્યા હતા મિનિસ્ટ્રીમાં લીધા ત્યારે તમે રાજીનામું આપ્યું હતું. કારણ કે ચીમન પટેલ કેવી રીતે કોંગ્રેસનો એ થઈ શકે એમ તમારા મનમાં હતું. તેની મિનિસ્ટ્રીમાં તમે મિનિસ્ટર થાવ, ચીફ મિનિસ્ટર થયા પછી એ કેવી રીતે થાય? એટલે એ વોઝ વેરી અપસેટ અબાઉટ ઇટ. કારણ કે હું તો સીધી પોઈન્ટેડ કર્યું હતું એને પોઈન્ટ કર્યું હતું. એમની સાથેના મારા રેપોર્ટ બહુ હતું. એટલે વી વેર વેરી ક્લોઝ એમ એ લીધે. અને એમ પહેલાં પણ બાબુભાઈ સાથે તો મારો સંબંધ થયેલો જ હતો. પણ એટલે બાબુભાઈ મને કહી શકે, બે વાત કહી શકે. પણ આ હોય તો બધામાં તો એ બહુ ફોર્મ હતા કે ના આ તો આમ જ થાય, બીજું કંઈ થાય જ નહીં. એ વોઝ સોલ્ડ ટુ ઇટ કે પાણી સૌરાષ્ટ્રને જોઈએ છે એ વાતમાં તો કંઈ પ્રશ્ન જ નહીં. સૌરાષ્ટ્ર પાણી વગરનું પડ્યું છે એટલે શું થાય હવે? અને તમારા ભાવનગરને પાણી આપવા માટે બાબુભાઈ બહુ કીન હતા. ભાવનગર પાણી ક્યારે મળવાનું? તમે કલ્પના તો કરો. તમારી મૂળ પ્રોજેક્ટમાં વાંચો ને. સુરેન્દ્રનગરથી કાઢીને ત્યાં જડવાનું છે, સુરેન્દ્રનગર સુધી પહોંચાડવાનું. પછી ત્યાં પહેલાં તમે એમ કહો છો કચ્છને પહેલાં આપવાના છો ને જુનાગઢમાં કેવી રીતે જવાનું છે? લિફ્ટ કરી છે. એનો અર્થ શું થયો? લિફ્ટ કેવી રીતે કરવાના? તમે ક્યાંથી લાવવાના? પાવર તો છે નહીં મારી પાસે. લિફ્ટ કરવાનું પાછું જુનાગઢમાં. કઈ કલ્પના તો આપણને સરખી હોવી જોઈએ. અને કેટલો એરિયામાં પાણી આપવાના? આપીને કેટલા એરિયામાં? તમારો રેકોર્ડ જુઓ ને. સુરેન્દ્રનગર કે ભાવનગરને પાણી કેટલું આપવાના છો? પાણી ક્યાં છે બતાવો. આ તો રેઇનફેડ રિવર છે, આ કે હિમાલયની રિવર નથી. આ બધું સમજવું પડે ને આપણે. વેચ જાય છે, આમ સમુદ્રમાં પડી જાય છે. તે બધું બચાવવું જોઈએ ને આપણે. ફ્લડ કંટ્રોલ પણ થાય. ફ્લડ કંટ્રોલ ના થાય તમે કઈ વાત જ. અને અમે કે 3 વર્ષનું પાણી સાચવી જ શકવાના છીએ. તું કેમ સમજતો નથી? 3 વર્ષનું પાણી તમે પાણી જોઈશે ને, આવવું જોઈશે ને પહેલાં તો. વેન યુ આર ડિસ્ટ્રોઈંગ યોર ફોરેસ્ટ, હાઉ આર યુ ગોઈંગ ટુ યોર વોટર? હુ ઇઝ ગોઈંગ ટુ ગીવ યુ ધ વોટર? રેનફેડની વાત ઉપર તો બહુ તકરાર થાય પણ સમજવા જ તૈયાર નહીં. દે આર સોલ્ડ પીપલ. એટલે એ લોકો વાંચવા, વિચારવા, તપાસવાથી. અને ચીફ જે મિનિસ્ટર જે એક્ઝિક્યુટ કરનાર, મેં એમાં કરપ્શન કેટલું ચાલે તમને કંઈ ખબર છે? આવો મેં બતાવો. મને ત્યાં હું જાણું છું કે બંગાળની 2 ફોર્મ ત્યાં રાજપીપળામાં સક્સેસફુલી કામ કરેલું. એ લોખંડ ખરીદી લે છે સીધું જ. અહીંયાથી જાય ને સીધું ત્યાં જ વેચાઈ જાય અને ત્યાં રેકોર્ડમાં થઈ જાય, ચડી જાય છે. એ ખબર છે આપણને? સિમેન્ટની ગોળ 50 રૂપિયે તે વખતે તે ત્યાં 30 રૂપિયા મળતી હતી. રાજપીપળામાં બધે 30 રૂપિયા મળતી હતી. યસ, અવેલેબલ. આ જ નર્મદાની સિમેન્ટ મળતી હતી. ટ્રકની ટ્રક આઉટલોડ થઈ જતી હતી. હું એ બધું અમારી પાસે રિક્ષન મારી પાસે રેકોર્ડ છે, તમને બતાવી શકીએ. તમે આવો તો જ બતાવીએ. એમાં ક્યાં સવાલ? ત્યાં આવવું પડે તમારે રાજપીપળા. લોકોએ મકાનો મફતમાં બંધાવ્યા છે. એ બધું સરદાર સરોવરનું ડેમ બંધાઈ ગયો બરાબર. એટલે પછી એક્સપ્રેસમાં નીકળ્યું હતું ને પેલું એનો સ્પીલ ઓવરનું, એ આખો તૂટી ગયો હતો, સાથી તૂટી ગયો હતો. પણ આવી એ લોકો સાથે ચર્ચાઓ ચાલે છે. એટલે બાબુભાઈ ત્યારે મંત્રી હતા, નર્મદા મંત્રી હતા. હોય હી વોઝ. એટલે ત્યારે when he was a minister, તમને જે કાગળો લખ્યા ત્યારે મિનિસ્ટર હોય ત્યારની જ વાત છે. મેં તો એકવાર સનતને પણ લખેલો. એ તો એ હતો ને ત્યાંનો સનત મેદાને.
ઠાકોરભાઈએ મને મોકલાવેલું. ત્યાંના લેબરર્સનો આખો પ્રશ્ન જે આવ્યો હતો ને એમને ઊભો કર્યો હતો ઠાકોરભાઈએ વડોદરામાં, એ આખો મેં મોકલાવ્યો. ત્યારે આનો સનતભાઈનો કાગળ આવ્યો કે એ જે 18 મરી ગયા છે એ કંઈ ગુજરાતના મજૂરો નહોતા. એટલે મેં બહુ ખખડાવીને કાગળ લખ્યું કે તમે આંતરભારતીના સાને ગુરુજીના ગ્રુપના એક ટ્રસ્ટી છો, તમે મને એવું કાગળમાં લખી શકો કે એ જે મરી ગયા તે ગુજરાતના મજૂરો નહોતા? એનો અર્થ તમે શું કરો છો? મને કંઈ સમજાતું નથી. હાઉ ડેર યુ ટોક ઓફ આંતરભારતીય વગેરે. મેં તો બહુ ખગડાવીને કાગળ લખ્યો. એટલે એને તો બહુ એ આવ્યો કે તમે બાકી ગેરસમજણ કરો છો, મેં આવું કંઈ કહ્યું નથી ને આમ છે ને તેમ છે ને પ્રાણ બધું કરી. અને મારા કે એને મેં ફરી આખી તપાસ કરાવડાવી છે કે એવું કંઈ થયું જ નથી. અને ત્યાંના કલેક્ટરે મને જણાવ્યું છે કે કોઈ એવા મરણ થયા નથી. તમારા ઓફિસર તમને કહે હે અને તમે સ્વીકાર લો, તમે કંઈ તપાસ કરેલી? પણ એ બસ એટલે એ તો સનતકુમાર તો આજે પણ મારાથી રિસાયેલો માણસ છે, કારણ કે મેં એને પોઈન્ટેડલી એને માથે મારેલું છે કે પેલા મરી ગયા, દબાઈ ગયા, તેને વિશે તું આવું કે ગુજરાતના નહોતા એમ, એટલે હું માણસ નહોતો એમ, ને તું એની વાત કરી રહ્યો છે, લેબરર્સની વાત કરી રહ્યો છે, અને આ ઠાકોરભાઈએ કાઢેલી વાત છે, એટલે તમે ના પાડો છો મને? બહુ મોટો પ્રશ્ન ઊભો થયો એને માટે. એ ઓફિશિયલ લેટર્સ આવેલા છે મારા ઉપર. આવી તકરારો તો કરેલી જ છે મેં, એમાં ક્યાં ના છે. એટલે આમ બાબુભાઈ કહો કે સનત કહો, લેરી કહો, આ બધાને મેં તો ઊંચા કરેલા છે. તમે કીધું સોલ્ડ આઉટ, એટલે સોલ્ડ આઉટ, વોટ ડુ યુ મીન બાય ધેટ? બાબુભાઈની વાત કરતા તમે કીધું યુ વર સોલ્ડ આઉટ. એટલે એને પોતાને એ વાતમાં વિચાર કરવાની તૈયારી ના રહી. દેટ ઇઝ સોલ્ડ આઉટ. એટલે કંઈ પૈસાની એ માણસ તો ચોખ્ખો હતો, એમાં કંઈ સવાલ નહીં. પણ મૂળ વાત એવી કે હી નેવર વોન્ટેડ ટુ કન્સિડર ધી ઇસ્યુઝ જે રેઝ મેં તમને તારી સામે ના કર્યા અત્યારે, કે ભાઈ પાણી કેવી રીતે જવાનું, પાણી કેવી રીતે મળવાનું, કેવી રીતે તમે સંગ્રહ કરવાના, આ બધા પ્રશ્નો જે છે તમે સમજો જરા યાર. એમાં એક મને પોતાને એવું લાગે છે કે ધી થ્રસ્ટ ઇઝ ટુવર પ્રોવાઇડિંગ વોટર ટુ સૌરાષ્ટ્ર એ બહુ મોટો હતો. અને સૌરાષ્ટ્રની લોબી એ આજે પણ તમારા એના ઉપર ગવર્મેન્ટ ઉપર બહુ મોટું કામ ઇન્ફ્લુઅન્સ ધરાવે છે. The Patels have a greater influence on the government of Gujarat. કોઈ પણ ગવર્મેન્ટ આવે તો પણ. It is the richest lobby we have. Patels are the richest lobby. અને એ લોકો ડિસાઇડ કરે છે કે આ ગવર્મેન્ટ શું કરવું જોઈએ, એમાં કંઈ સવાલ જ. આજે તો હવે અંબાણીને વેચાઈ ચૂકેલા છે, એમાં કંઈ સવાલ નહીં. There is no government in this country. એ તો બહુ ચોખ્ખું છે. આજે એ ગવર્મેન્ટ છે નહીં, એ તો સમજી લેવું જોઈએ. It is just being used by all the corporate groups. They are using it very nicely. Totally exploiting the situation. એક ચીજ નહીં રહેવા દે. બહુ સિરિયસ સિચ્યુએશન છે અત્યારે તો. એમાં ઉભા રહેવું લડવું એટલે કે સહેલી વાત છે. આ નેનો વિશે, સિંગુર વિશે મારો કાકા ગયો છે રાઈટ ચેનલથી. પેલા રવિકાંત કરીને છે ને ટાટા મોટર્સનો જે મુખ્ય મેનેજિંગ ડાયરેક્ટર છે, એને મારો કાકા પહોંચી ગયો છે. એટલે આપણે લડીએ તો છીએ, પણ ક્યાં સુધી લડીએ, કેવી રીતે લડીએ? See, people just accept what has been said by the politicians. And the media going on just supporting the whole thing. એ જે આખી એ હતી,
એ તો શિયર મેડનેસ, આટલી બધી બ્લાઇન્ડનેસ કેવી રીતે હોઈ શકે? એટલે આપણે વચ્ચે પડવું પડે, એટલે આપણે કહેવું પડે કે આ તો બધું ખોટું ચાલે છે, બધી ઊંધી જ વાત ચાલે છે, કંઈ છે જ નહીં એની અંદર. એને મંજૂર કર્યું ત્યારે જ કંઈ હતું નહીં. બેઝિકલી આખા પ્લાન્સ જ ખોટા છે. અને કેવલ પોલિટિકલ પ્રેશર આવ્યું એટલે આપી દીધી, મંજૂરી આપી દીધી. આ શું વાત શું છે? શિયર નોનસેન્સ. એટલે એ કન્સર્ન તો આ હતી કે લોકોને મિસગાઈડ કરવાનું કામ ચાલે પોલિટિશિયન્સ દ્વારા, અને આપણે જોયા કરીએ, આપણે કંઈ કહીએ નહીં, અને બધા આયા કરે, તાળીઓ વગાડે, છે શું વાત? દેટ વોઝ ધી બેઝિક કન્સર્ન. અને એમાંથી આખી વાત ઊભી છે કે જે કંઈ કરવું પડ્યું તે કર્યું. એટલે કન્સર્ન ઇઝ મિસગાઇડિંગ ઓફ ધી પીપલ, મીડિયા યુઝિંગ ધી સેમ એન્ડ જસ્ટ ટોઈંગ ધી લાઇન ઓફ ધી પોલિટિશિયન્સ. કંઈ ચાલે તો એમાં જ ઠાકોરભાઈ જેવો કોઈ મળ્યો કે રોહિત જેવા મળ્યા કે કોઈક મળ્યા. અને હું તો તે પહેલાં એની અંદર પડેલો છું એમ કહું છું, કારણ કે મેં તો અમરીશને મોકલાવી દીધો નર્મદામાં. આ તો પાછળથી મને એટલે એ આવ્યું છેક 89માં આ સીધો કોન્ટેક્ટ NBA હતો. NBA પહેલાં જ અમે તો સ્ટાર્ટ કરેલું હતું એમ માનું છું, કારણ કે મિસગાઇડિંગ તો પેલું શરૂ જ થઈ ગયું હતું ત્યાં. નર્મદા એટલે લાઈફ લાઈન, બીજું કશું જ નહીં. એ તો ખોટી જ વાત ને. એટલે મારી પાસે ચોપડી બહુ વહેલી આવેલી છે. હું છે ને એ મારા રમેશભાઈ લઈ આવ્યા. હા, એટલે એ પહેરીને હી વોઝ ટોટલી કમિટેડ ટુ ઉકાઈ રિહેબિલિટેશન. એમાંથી એક જ એને જે આપ્યું તે મોટામાં મોટું આપ્યું તે કે લેન્ડના પૈસા ના લેવાય, પૈસાની વાત જ નહીં કરવાની, પૈસાનો વિરોધ કરો, આપણે લેન્ડનું સામે લેન્ડ માગો, એ જ વાત આપણે પકડી રાખવી જોઈએ. અને એ આ વાહિનીની મદદથી એ એસ્ટાબ્લિશ કરી શકાયું, એ ચેન્જ લાવી શકાયો. પહેલાં એમાં નહોતું, લેન્ડ ફોર લેન્ડ નહોતું. લેન્ડ ફોર લેન્ડને એ લોકોએ સ્વીકારવું પડે ગવર્મેન્ટે. બહુ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ અરે પ્રેઝન્ટેશન્સ થયા, એને પરિણામે એ લોકોએ સ્વીકારવું પડ્યું. એ પહેલાં સત્યાગ્રહ થયેલા. હું માનું છું વડગામમાં કે બીજે કોઈ ગામમાં એ લોકોએ શું કર્યું કે એને ડૂબાડવાનું, આપણા તો 19 ગામ જવાના હતા ને, તેમાં આ વડગામના સરપંચને જીપ આપી ભરૂચના કલેક્ટરે. એ જીપ લઈને ગામમાં આવ્યો. ગામ એને ફરતે બેસી ગયું જીપની કે તું પાછું આપી આવો તો અમે તને અહીંયા રહેવા નહીં દઈએ. 3 દિવસ લોકો બેસી રહેલા ત્યાં, પછી જીપ પાછી ગઈ. એ સત્યાગ્રહ અમરીશને એ લોકો બધાએ કરેલો છે. ત્યારે તો NB હતું નહીં ત્યાં. એટલે એમાં અમે ઇન્વોલ્વ હતા. એટલે હું કહું છું એમાં તો પહેલેથી હું ઇન્વોલ્વ હતો. પણ બેઝિક ઇસ્યુ તો આ હતો કે આ મિસગાઇડેડ પબ્લિક ઓપિનિયન હેઝ ટુ બી ઇમ્પ્રુવડ ઓન. આઈ ડોન્ટ નો હાઉ મચ વી સક્સીડેડ. ઇવન નાઉ ઇટ્સ વેરી ડિફિકલ્ટ. અહીંયા સુરતમાં મારે પગ મૂકવો અઘરો થઈ જાય એવી પરિસ્થિતિ થઈ જાય. NAPMની ટ્રીપ આવી ત્યારે જે મેનિપ્યુલેશન્સ થયા છે, ઇવન ઘનશ્યામ શાહ વિડ્ર્યુ. મેં ઘનશ્યામ શાહને કહ્યું કે આવું એક ગોઠવવું છે અને અહીંયા આપણે ભેગા કરીએ. એ પ્રોમિસ્ડ કે ઇટ્સ ઓલ રાઇટ, અને અહીંયા આપણે કરીશું, સેન્ટરમાં જ એ લોકોને હોસ્ટ કરીશું વગેરે બધું કર્યું. પછી ફાઇનલ થઈ ડેટ્સ એટલે પાછો કહેવા ગયો કે જુઓ ને કે આમ છે ને તેમ છે ને. આઈ અન્ડરસ્ટુડ હિમ, સોરી સર. પણ મેં આ સ્ટેની ખરો ને આપણો, એને કહ્યું કે તું કર, તું મને આપ જગ્યા. સ્ટેની સપોર્ટેડ મી. એટલે પછી અમે ત્યાં જઈને રહ્યા. અહીંયા તો ભાજપનું રાજ ચાલે સુરતમાં, અને ભાજપવાળા એટલે આજ મને ઘનશ્યામે કહ્યું કે આ ભાજપના એમાં અહીંયા તોફાન થાય, મને પરવડે નહીં. બરાબર છે, મને બધા પરવડે તોફાન થવાનું થાય, આ તો અમે કરવાના. સ્ટેની સાઈડ ઓલ રાઇટ, કમ ઓન, નો પ્રોબ્લેમ. એટલે એ એક એવું સુરતનો એક ક્રાઇસિસમાંથી હું પસાર થયેલો છું કે ત્યાં કેવી રીતે પગ મૂકવો. કારણ કે જે આપણા સપોર્ટર્સ કહીએ, જે આપણી સાથે રહીને કંઈક કરવા તૈયાર હતા, તે લોકો જ ખસી જાય તો શું કરીએ. એટલે
ગુજરાતના જવાનોને ને એ લોકોને તૈયાર કરવા માટેના કાર્યક્રમો ત્યાં થયા છે, અહીંયા કર્યા છે, પણ એ આપણા જ માણસો ખસી જાય એવી સ્થિતિમાં અમે ભરી ત્યારે શું કરીએ? પણ આઈ ફોટ ઇટ આઉટ, એમાં કંઈ વાંધો નહીં, અને કંઈ થઈ શક્યું કે બધું જ થયું, એમાં કંઈ સવાલ નહીં. Jyotibai, what would you say is what has been the contribution of Archvahini in this whole Narmada issue? Well, it would be very difficult for me to say it. The group is not clear as to what it wants to do. એવા લોકો હોય છે, એટલે પબ્લિક વર્કમાં એવા લોકો આવે કે જે લોકો આવા જે કમિટેડ લોકો હોય ને તેને યુઝ કરે પોતાના પર્સનલ એને માટે. ગોલ્સ તો કંઈ હોય નહીં, કામ કરવાની કોઈ દાનત ના હોય, પણ પછી બધા કંઈક એને જે ગાંધીજીએ કહ્યું છે તે શબ્દો વાપરવા પડે કે મોટામાં મોટું ડેન્જર આ દેશને છે ને તે ઇન્ટેલેક્ચ્યુઅલ લોકોનું જે લોકોને વાપરી ખાવાનો જે અને ડિસરિગાર્ડ કરવાનો જે કાર્યક્રમ ચાલે છે ને તેનું વન ઓફ ધેટ એક્ઝામ્પલ ઇઝ ધીસ Archvahini, કે they were not concerned with anything. They are not concerned with it. એ મારો મત છે. એ જ અમારે એટલે બીજા ગ્રુપ્સમાં પણ મારો અનુભવ એ જ છે કે ઇન્ટેલેક્ચ્યુઅલી બહુ પાવરફુલ હોય, પણ એ લોકોનું કામ જ એ કે કેવી રીતે આનો ઉપયોગ કરી લઉં અને એના ઉપરથી હું મારું રોટલો શેકી લઉં, આટલું જ એ લોકોને કામ હોય. દે આર નોટ ઇન્ટરેસ્ટેડ ઇન the dam or the anything. They joined even Bhajap at a stage. That was simply surprising કે ભાજપને સપોર્ટ કરવા માટે ઊભા રહી ગયા. અને કેટલું આ મરીબેલીમાં જે રીતે માર ખવડાવે છે લોકોને તેમાં એ વોઝ ડિરેક્ટલી રિસ્પોન્સિબલ. ધી આર્ચવાહિની પીપલ વર ડિરેક્ટલી રિસ્પોન્સિબલ એમ હું માનું છું. અને પછી ભાન આવ્યું, પછી એકદમ ગુલાટ ખાઈને આવે ગયા કે આદિવાસીનું આમ થવું જોઈએ તેમ થવું જોઈએ. હવે કંઈક નવી વાતો કરે છે, જે કરતા હોય તો કરે. પણ બેઝિક ઇસ્યુ આ છે કે જે લોકો બહુ હોશિયાર હોય છે ને તે લોકો તમે જરાક વધારે કરતા હો તો તમને કેવી રીતે પોતાના એમાં લેવર કરીએ અને તમે તો એમ માનો કે તમારું કામ કરો છો પણ દે આર યુઝિંગ યુ, એવું એ કરતા હોય છે. જેમાં આપણે ઊભા રહેવું છે કે નો સોરી, આઈ એમ નોટ વિથ યુ. આટલું જ આર્ચવાહિની વિશે કહેવું જોઈએ. જ્યોતિભાઈ, નર્મદા આંદોલનની ફંડ રેઝિંગ અને એમાં તમારો રોલ એઝ ફાર એઝ આઈ રિમેમ્બર રહ્યો છે. કેન યુ ટેલ? હાજી, આ છે જ ને. એની વિશે વાત કરો ને. હાઉ ડીડ યુ મેનેજ, કેવી રીતે, વોટ ઓલ? ઇટ્સ બીન એન ઇમ્પોર્ટન્ટ રોલ. એટલે મારે કંઈ વિશેષ એફર્ટ કરવી પડી એવું કંઈ હતું નહીં એમાં. સી આઈ વોઝ રાજમોહન ગાંધી ખરો ને, એ રાજમોહનની સાથે કંઈક રિલેશન્સ ઊભા થયેલા અને મારું આ જે જેપી સાથેનું કામ થયું ને તેને કારણે બે એટલે એક તો વિનોબાના ગ્રુપ સાથે પણ મારે વધારે કોમ્યુનિકેટ કરવાનું થયેલું અને આ રાજમોહનના ગ્રુપ સાથે પણ. એમાં ટાટાના મિસ્ટર લાલા હતા. Lala was the director of Dorabdi Tata Trust and he supported me all along with a condition, એક કે કોઈ દિવસ તમે માંગણી કરો તેમાં મેધાનું નામ ન આવે એટલું કરવું જોઈએ. નર્મદા બચાવ આંદોલનનું પણ નામ આવવું ના જોઈએ માંગણી કરો તો. એટલે પછી માલેગાંવને ઇન્વોલ્વ કર્યો હતો સુગંધબરણની, એટલે લોક સમિતિ દ્વારા પૈસા પુષ્કળ લીધા. એમ કોને કે આ જીવન શાળા માટે દર વર્ષે લગભગ ₹1.25 કરોડ લેતા હતા ટાટા દોરાબડી ટાટા ટ્રસ્ટ પાસેથી એવરી યર. એ જીવન શાળાઓ એના ઉપર જ નવી એમ કહીએ તો ચાલે. એટલે ટાટા પાસેથી પૈસા લેવાનું મારા માટે બહુ સહેલું હતું. એ મને બહુ એડવાન્ટેજીસ રહ્યા. એ બીજા એ મળે પછી એમાંથી તો એ લોકોને લીધે બીજા પણ હોય ને. એ મને બહુ એફર્ટ કરવી પડી છે એવું કંઈ છે. It was more easy for me.
એટલે આ જીવન શાળા નર્મદાની જે ચાલે છે એના માટે હા, લગભગ એમ કહો ને કે લોકસમિતિ માલેગામ દ્વારા લગભગ જ્યાંથી શરૂ થઈ ત્યાં સુધી 6 વર્ષ સુધી અપાયા છે. હવે બીજી એજન્સી દ્વારાથી આવે છે. બટ ઇટ વોઝ અગ્રીએબલ ટુ NBA. બસ એમાં ક્યાં સવાલ હતો. અમારે તો એટલે શું કરીએ બીજું, પૈસા ક્યાંથી લાવીએ? આ જ રીતે પૈસા મળતા હોય તો એ રીતે લીધા. પણ ઇટ વોઝ ટોટલી એટલે આ તો સાનિયા ગુરુજીનું ગ્રુપ હતું એટલે એ તો ખાતરી હતી કે આમાં કંઈ સવાલ ના આવે, મને પૈસા બધા સીધા એમાં ઇન્વેસ્ટ થશે ને એ લોકો જ આખું કામ ચલાવે એવી પણ ગોઠવણ થઈ. પૈસા વાપરવાનું કામ એ લોકસમિતિએ જ કર્યું બધું. એટલે ઘાટીનું આ શાળાઓ ઊભી કરવાનું અને એનો ખર્ચ કરવાનું એ બધું લોકસમિતિ જ કરતું ઓલમોસ્ટ. આપણે તો ગાઈડ કરીએ કે અહીંયા કરીએ, અહીંયા કરો, અહીંયા કરો, અહીંયા કરો, એવું બીજું કશું. એટલે સીધું નર્મદા બચાવ આંદોલન ડિરેક્ટલી નથિંગ ટુ ડુ એક્સેપ્ટ કે ક્યાં કરવી જોઈએ, કોણ એમાં સપોર્ટ કરે, ક્યાંથી આવે, ક્યાંથી આવું બધું કરી શકાય. પણ એનો આખો વહીવટ અને બધું એ લોકસમિતિએ કરેલો, NBA નથી કર્યો. NBA વોઝ નોટ ઇન્વોલ્વ ઇન યુઝિંગ ધ મની. પણ શાળાઓ તો NBA ની હતી. હા, એટલે એના વન ઓફ ધી પ્રોગ્રામ્સ ઓફ ધી NBA ઓફકોર્સ ઇટ વોઝ વન ઓફ ધી પ્રોગ્રામ્સ કે ભાઈ અમે કન્સ્ટ્રક્ટિવ એટલે આ જ પોઈન્ટ પર અમે ગયા ને કે કેવળ આ લોકોની સામે સંઘર્ષ નહીં પણ ત્યાં આગળ એ લોકોનું કેવી રીતે ઊભા થાય, કમમાં કમ બાળકોનું શિક્ષણ થાય એને માટે તો કંઈક આપણને વ્યવસ્થા આપવી જોઈએ ને આપણે. એ આ લોકોને ગળે ઉતરે કે વાત સાચી છે તમારી, ટાટા ટ્રસ્ટને. એટલે એ લોકોએ આપ્યા પૈસા, માગીએ એટલે આપે, એમાં કંઈ સવાલ નહોતો. 11 શાળામાં રહેનારા લગભગ એમ ગણો ને કે દરેક શાળામાં મોટે ભાગે 201 છોકરાઓ હોય છે, 200-250 છોકરાઓ. એનું ખાવા પીવાનું શિક્ષકોને કંઈ પગાર અપાતો નથી. ખાસ અંદાજે 1200 કે 1500 રૂપિયા અપાય છે, એથી વધારે પગાર અપાતો નથી. હવે એ લોકોના 12 મહિનાના પગાર એ 11 શાળાના પ્લસ આ લોકોનું ખાવા પીવાનું, રસોઈયાનો ખર્ચ, આ બધાનો ખર્ચ કાઢવાનો. એટલે એ તો બહુ ઓછા પૈસા છે મારો માનસ. નોટ અ હ્યુજ અમાઉન્ટ. આપણને લાગે કે 1.25 કરોડ છે પણ 1.25 કરોડ અમાઉન્ટ વધારે નથી, એટલી મોટી એમાઉન્ટ નથી. તમે જીવન શાળાના બીજા કામોમાં એઝ એન એજ્યુકેશનિસ્ટ કેવી રીતે તમે સમય અને શું એ લોકોના જે કામ થાય ત્યાં હું ગયો છું. સિલ્વી હતી ને ઇન્વોલ્વ, એટલે સિલ્વી બોલાવે પેલું ત્યાં આનંદ મેળો થતો કે બધા ભેગા થતા, બધી શાળાઓ ભેગી થતી, એ દરેક એમાં હું ગયો છું. અને એમને પણ નિમ ગવર્નની શાળા એમાં તો બહુ વખત આપેલો છે મેં. શિક્ષકોની સાથે બેસીને એ લોકોનું શિબિર કરીને, બાળકોની સાથે બેસીને આમ એવા કામો કર્યા જ છે. જ્યોતિભાઈ, એક સવાલ નોટ ડાયરેક્ટલી રિલેટેડ ટુ NBA બટ ઇટ કમ્સ ટુ માય માઇન્ડ કે ટાટાની વિરુદ્ધ પણ આંદોલનો તો ચાલે જ છે આખા દેશમાં. દેન એનું ટ્રસ્ટ, હાઉ કેન પીપલ લાઈક અસ, how justified would it be, how would you justify to take money from a trust of the Tatas? Once we involved with Nandigram and Singur, એ લખીને આપેલું છે લોકોને કે સિન્સ વી આર અગેન્સ્ટ યુ, વી ડોન્ટ વોન્ટ યોર ફંડ્સ. એ બહુ ચોક્કસ સમજાવ્યું છે લોકોને કે અમારે તમારી સામે લડવું હોય અમે તમારા પૈસા કેવી રીતે લઈએ, બે ચીજ અમે ના કરી શકીએ. એ વાત તો બહુ સ્પષ્ટ છે. એટલે દેર વી હેડ નોટ કોમ્પ્રોમાઇઝડ અવર સ્ટેન્ડ અગેન્સ્ટ ધેમ હિયર. અને તે પણ સ્કૂલ્સ માટે પૈસા લીધા આપણે, બેઝિકલી રિકન્સ્ટ્રક્શન ને સ્કૂલ્સને માટે આપણે પૈસા લીધેલા છે. એટલે એ જે પૈસા લેવાયા છે તે આ રીતે લેવાયા છે. અને આ જ્યારે પ્રશ્ન આવ્યો ત્યારે બહુ લેખી જ આપી દીધું કે સોરી સર, વી ડોન્ટ વોન્ટ દેટ મની. એટલે ક્યાં એ જનસહયોગ ટ્રસ્ટ એક થયું ને, આ પેલા રાઇટ ટુ લાઇવલીહુડનો પૈસા જે આવ્યા તેનું જનસહયોગ ટ્રસ્ટ બાબા આમટે અને આના મેદાના નામે અપાયું.
એનો હું ટ્રસ્ટી છું આજે પણ એમાં અમે લેખિત આપ્યું. જનસહયોગ ટ્રસ્ટમાં યુ હેવ બીન અ ટ્રસ્ટી સિન્સ about 15 years or so now. પણ જનસહયોગ ટ્રસ્ટમાં તો રાઇટ લાઇવલીહુડ એવોર્ડના પૈસા હતા, તો હાઉ ડઝ ટાટા કમ ઇનટુ ધ પિક્ચર? ટાટા ટ્રસ્ટ આઈ મીન. એમ નહીં, અમે ત્યાં આમાં માગણી કરેલી હતી પૈસાની, કારણ કે જનસહયોગ ટ્રસ્ટના જે પૈસા છે એ 17 લાખ આવેલા. હવે એમાંથી જે અપાય છે તે 1000 રૂપિયા અપાય છે. હવે 1000 રૂપિયા તો આજે ઇઝ નોટ પોસિબલ કે કોઈ માણસ કામ કરી શકે. એટલે એવો વિચાર થયો કે ટ્રસ્ટનું કોર્પસ વધારવું જોઈએ. એ કોર્પસ માટે માગણી કરી અને એ લોકોએ કન્સિડર કરી અને અમે બેઠા, ત્યાં ચર્ચા થઈ અને ચર્ચા થઈ પછી જ્યારે પાછા ટ્રસ્ટમાં બેઠા ત્યારે નક્કી કરી નાખ્યું કે આ પૈસા ના જોઈએ, કારણ કે કોર્પસ ના વધે તો કંઈ વાંધો નહીં, આ પૈસા નહીં લઈએ. But the Tata Trust had agreed to give the corpus? Oh, yes. It was ready to do it. But initially there was an approach. Yes, we did approach. Yes, we did. And they were ready to give. Yes, definitely. A corpus. Oh, yes. Jyotibai, what according to you, Narmada movement ni main achievements su in Gujarat in particular, but generally? Basically, World Bank could rethink. અને એની પાસે એક કન્સેપ્ટ આવી જ ગયો કે આ જે ડિસ્પ્લેસમેન્ટ છે તે મોટો ઇસ્યુ છે, એટલે એ તપાસ્યા વગર કોઈને આપણે નહીં કરીએ. એ વર્લ્ડ બેંકના થિંકિંગમાં પહોંચી ગયું. એટલે દેટ વોઝ અ બિગેસ્ટ અચીવમેન્ટ ટુ માય માઇન્ડ. આ પણ ખરું કે લેન્ડ ફોર લેન્ડની વાત પણ ઊભી થયેલી છે. એની અચીવમેન્ટ તો એ પણ મોટી છે કે લેન્ડ ફોર લેન્ડ, બીજું નથિંગ એલ્સ. એ પણ બહુ મોટી અચીવમેન્ટ છે. હવે ઇમ્પ્લિમેન્ટેશનમાં પ્રશ્નો છે એ જુદી વસ્તુ થઈ, પણ એને જેને કહેવાય ને કે વોટ કુડ બી થિંકિંગની અંદર જો આપણે જો ગણીએ ને કે હવે કોઈ એમાં ડિસ્પ્લેસમેન્ટમાં આ લેન્ડ ફોર લેન્ડ સિવાયની વાત કરી નહીં શકે ગમે ત્યાં. કેટલી મોટી અચીવમેન્ટ છે કે આ દેશની અંદર હવે કોઈનું પણ લેન્ડ લેવું હોય તો બીજું અલ્ટરનેટ લેન્ડ આપવી પડે એવી વાત આવીને ઊભી રહી ગઈ. એ કંઈ નાની વાત નથી. એટલે થિંકિંગ પ્રોસેસમાં બહુ મોટું અચીવમેન્ટ છે. પછી એક પેલું વર્લ્ડ કમિશનની આવ્યું, તેમાં સીધું એમ કે ભાઈ આ લોકોને તો અમારે લેવા જ જોઈએ, આ લોકો સાથે વાત કરવી જ જોઈએ. એટલે મેધાનું નામ લઈને કે ભાઈ મેધા તો જોઈએ જ અમારે આ કમિશન. હવે આમ એટલે કન્સિડરિંગ ધી ઇન્ટરનેશનલ લુકઆઉટ તો એમ ચોક્કસ કહી શકાય કે ઇટ હેઝ મેડ એન ઇમ્પેક્ટ on all dams. Now there is decommissioning going on of the dams. હવે આ શ્રીપાદે પેલી વર્લ્ડ બેંક નોલેજ વાળી એ છે ચોપડી તૈયાર કરી છે ને, તો મેં જોઈ નથી એટલે મને તો બાંધે મને, પણ એમાં હશે કદાચ એ લોકો એને કદાચ કાઢ્યું છે, કંઈક શોધી કાઢ્યું છે, મને ખબર નથી એને શું શોધી શ્રીપાદે. પણ સી એ આ આટલા સોલ્ડ કહેવાય આપણે ડિસ્પ્લેસમેન્ટ માટે તે લોકોને, કારણ કે દુનિયામાં આ વિચાર પકડાયેલો છે માટે એને ના નથી પાડી શકતા. હા ભાઈ અમે આ કરીશું. અમે તો પેલા અંબાણીએ પનવેલમાં 10 લાખ આપવાની વાત કરી છે પ્રતિ એકર, પ્લસ 5 લાખ ફલાણા માટે, એમ કહીને બધું 17 લાખનું કોમ્પન્સેશન આપવાની વાત કરેલી છે. લોકો રિફ્યુઝ કરી રહ્યા છે. આ 21મી સપ્ટેમ્બરે બહુ મોટો એને વિરુદ્ધ સત્યાગ્રહ થવાનો છે. ટ્રીમેન્ડસ થિંગ. he dare not put his foot there. એવી પરિસ્થિતિ છે. એ અચીવમેન્ટ કે નાની અચીવમેન્ટ નથી. પ્રશ્નો તો આવે, કોઈ પણ આંદોલન ઊભું કરવું ને ચલાવવું હોય તો આ ગાંધીને પણ મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો. હવે તો શું કરે. ગુજરાતમાં what has been the impact or achievement?
ગુજરાતમાં તો આ જ અચીવમેન્ટ કે એ લોકોને સ્વીકારવું પડે કે આ લેન્ડ તો આપવું જ પડે. એ તો મોટી જ વાત છે ને. આપવું પડે લેન્ડ. લેન્ડ આપ્યું ના આપ્યું જે કર્યું તે કર્યું, પણ એ વાત તો એ લોકોને સ્વીકારવી જ પડી ને. એમાં કંઈ સવાલ છે? બીજું એ પણ કે એ લોકોએ વર્લ્ડ બેંકની એ છોડી દેવી પડી, ગ્રાન્ટ છોડી દેવી પડી. એ કંઈ નાની વાત છે? ફંડ લઈને ના મળે તમને. અને સવાલ મારી દૃષ્ટિએ એ નથી, અચીવમેન્ટનો એકલાનો નથી. થિંકિંગ પ્રોસેસ જો બદલાય તો બહુ મોટી વાત કહેવાય. એટલે આજે સર્વોદય ગ્રુપ પણ વિચાર કરતું થયું, એ પણ એક બહુ મોટી વાત છે. કે આ પોલ્યુશનનું ધ્યાન રાખવું પડશે, આ ડેવલપમેન્ટનું થિંકિંગ સારું નથી, ચૂની કાકો જેવો પણ વિચાર તો થઈ જાય. કેટલી મોટી વાત છે. ચેન્જ ઇઝ ચેન્જ. ઇવન ઇન ગુજરાત there is definitely voice coming up which says, Divya Bhaskar wrote a couple of editorials on that, which is good to my mind. Yes, people are getting aware of things. કે આ તો બહુ ભયાનક છે ભાઈ, સેઝ તો થાય જ નહીં. સેઝમાં તો આવું થાય છે. યસ, વન્ડરફુલ. નાના નાના સત્યાગ્રહો બધે જ ઊભા થયેલા છે. And we have raised this problem of Kevadia's tourism program. And they know about it. It has gone there. એ વાતમાં રોહિતનો રોલ સારો છે આપણે. રોહિત ઇઝ રિયલી ગુડ. એનો પ્રેસ સાથે, મીડિયા સાથે સારો સંબંધ છે. રોહિત પ્રજાપતિ. એ બહુ મોટો એડવાન્ટેજ છે. એ એડવાન્ટેજ બહુ મોટો છે. એટલે ધેટ વે વી આર વેલ ઓફ, એમ મને લાગે છે. આ તો એક આખું મોટું એ છે, આમ કે સુનામી આવેલું છે તેની સામે તમે ઉભારો એટલે કેટલેક ઉભારો. પણ લડીએ છીએ, ડૂબી નથી ગયા એટલું તો સારું ને. આ કેવડિયાની વાત કરું છું, અને એક જ જનરલ કહું છું કે આટલું મોટું તોફાન આવી રહ્યું છે તો પણ આપણે ઊભા જ રહ્યા છીએ ને, લડી શકીએ છીએ ને. બાયપાપ તો નથી થયા. અને 4 માણસ મારું વાત સાંભળે પણ છે ને, કોઈક લખે પણ છે ને. અને ત્યાં સત્યાગ્રહ ચાલી રહ્યો છે. પેલો શું નામ છે, નિહાર કે એવું કંઈક હોટેલ કરવા માંડી છે ને, એની સામે ચાલે જ છે. લોકો કરી રહ્યા છે, એ પણ મોટી વાત છે. કેવડિયાના લોકો કરી રહ્યા છે. We are just supporters. જ્યોતિભાઈ, achievements are quite phenomenal. તમે જેમ કહી એમ, તો એવી રીતે તમે setbacks which would you consider are serious setbacks કે જેનું ધ્યાન રાખવું જોઈએ? ભાઈ સેટબેક્સ તો આવે જ, એમાં કંઈ સવાલ જ નહીં. એ કંઈ સહેલું થોડું છે. કારણ કે જે ફોર્સિસ છે તે બહુ મોટા છે ને, એટલે આવે. એ કંઈ સેટબેક્સને આપણે ગણીએ પણ નહીં, ગણવા જ ના જોઈએ. આપણે ધ્યાનમાં જ નહીં લેવાના. એવું કહીએ જ આપણે ગણીએ. એ તો એમાં એ તો લડાઈમાં તો કોઈક વાર આમે થાય ને કોઈક વાર આમે થાય. એમાં લડાઈ તો લડાઈ છે. We are fighting it. And they know it well. They will not stop unless you concede what we want to say. એટલે સેટબેકને કોઈ હું ગણવા તૈયાર નથી. There are no setbacks. Move. Fight it out. એ સ્પિરિટથી જ લડવું જોઈએ. That's how I look at it. જ્યોતિભાઈ, તમે એમ કીધું કે આટલા મોટા ફોર્सेस, ઓલમોસ્ટ યુ કમ્પેર્ડ ઇટ વિથ સુનામી. તો could we have ever stopped Sardar Sarovar project? Was it possible? Why not? Even now, yes. Why not? એને પેલું શું કહે છે, આ અમેરિકનો એનું નામ પાડ્યું છે ને, ડિઝોલ્વ કરવાનું, બંધો કાઢી નાખવાનો, ડીકમિશન થવાનું છે. લે, કેન યુ બિલીવ ઇટ? આઈ એશ્યોર યુ દેટ Sardar Sarovar will be decommissioned, whatever the expenses, if we are honest about it.
It has to be decommissioned. It is a meaningless thing. Destroying everything, making all false promises, just taking advantages of by fooling the people. એ ક્યાં સુધી ટકવાનું છે? No fraud ever lives. It will be decommissioned. Let me assure you. I'm pretty sure of that. But could people's movement stop from these disastrous projects from coming up? Let it be a people's movement. People will come and say, no, sorry. If Kevadia people come and say, no, we don't want this tourism project, more and more people will come forward and say, no, this is not the right thing. Let Saurashtra people say that, no, this is not the correct thing. Let Rajasthan say that, yes, we are not getting the right water. It's all foolishness. Kachma to Chech, already there is a group which is saying this is not working at all. We could have better water if we had these things. Let us be clear about it. You see, I am a total optimist. But NBA it was a people's movement. I don't know. People came with you, but they didn't lead the movement. It's a very different thing. પણ જ્યોતિભાઈ in Narmada Valley at least people were involved. તમે એમ કહો છો પર you have been closely Jan Sahyog Trust, Jeevan Shala, લોકોએ ઘર ડૂબાવ્યા, સમર્પણ, ફાસ્ટ, આ બધું કર્યું. તો how do you say કે it has to be people's movement, wasn't it? What could it have been? ઇનિશિયેટિવ એમનો હોવો જોઈએ. તમારા ઇનિશિયેટિવથી કામ ના થવું જોઈએ. એટલે એ આખું એ લોકોએ નિર્ણય કરવાનો ને. એટલે પીપલ્સ મુવમેન્ટ હેઝ ટુ બી ડિસાઇડ બાય ધ પીપલ. You could be just a catalyst to support them. પણ NBA માં પણ એવી નિર્ણય પ્રક્રિયા પીપલ તો હતા જ ને. I don't know. હું આ તને ડૂબની જ વાત કરું છું ને કે અમે બધા ભેગા થઈને બેસીને વાત કર્યા. અમે લગભગ we were something like 40 people in ગાંધી ભવન and she decided ના તમે જે કહો છો હું તો ડૂબવા નહીં. એનો વર્થ ડિસિઝન થઈ ગયેલું હતું. એનો વર્થ I don't want it. એવા ડિસિઝન આવીને ઊભા રહી જાય ત્યારે એને તમારે કરવાનું, બધા દોડીને કરવાનું. એનો અર્થ that doesn't make meaning. That is not a people's movement. લોકોએ કરવાનું છે. તમે કોણ? એનો પ્રોબ્લેમ એને સોલ્વ ના કરે. But the programs and strategy has to be given by somebody. God bless you. આટલો મોટો દાખલો તને આપ્યો કે બધી નિર્ણય એ લોકો કરે કે કયું શું કરવું ને કેમ કરવું. હે પછી તારે બીજો શું છે? પ્રોગ્રામ એ લોકોને સૂચતો જ નથી. તમને શું છે? That is where you go wrong. You want to be leaders. I don't want leaders. In a democracy, there won't be leaders. A people's democracy will be people's democracy. And we want it. We will build it. We'll fight for it. We'll do anything for it. Have you tried to say this in NBA amongst the main people? Oh yes, why not? હું એવું છોડું કે વાત કંઈ કાચી રાખું? હું કોઈને છોડું નહીં. હું કહું જ અનેક વાર. Not once. I have tried that. Over and over again. And I will go on trying it. એમાં કંઈ સવાલ જ નહીં. એટલે તમારું સ્પષ્ટ માનવું છે કે આવા આંદોલનોમાં લીડર્સ ના હોવા જોઈએ. Oh yes, no problem there. Because they get corrupted. એટલે કે પૈસાનો સવાલ નહીં, પણ મગજ ફાટી જાય, ઘણું બધું થાય, એક્સપેક્ટેશન્સ વધી જાય, પછી રોજ નવું કંઈક એ કરવાનું એ થાય, આ બધા કંઈક જાતના પ્રશ્નો આવે, એમાંથી બચવું પડે. એ કે સહેલું છે.
to control yourself. To control yourself is very difficult. Jyotibai, what according to you are the challenges before people's movement today? According to you, what are the main challenges? I'm not talking about the forces that we know of, tsunami jeva forces of the government and vested interests, and you also mentioned corporations have taken over. I mean, apart from these, what are the main challenges before people? હું એટલે આ ગાંધીયન્સને આ કહેતો રહ્યો છું કે ઇવેલ્યુશન થતું નથી. તમે પ્રોગ્રામ કરો, નિર્ણય કરો, તમે વિચાર આપો અને પછી એની પાછળ લાગી જાઓ, પણ પછી એ શું થયું ના થયું એ સમજવાનો જ વખત નથી તમારી પાસે. એવું કેવું ચાલે? બિગેસ્ટ પ્રોબ્લેમ ઇઝ યુ નેવર ઇવેલ્યુએટ વોટ ઇઝ હેપનિંગ. અનેક કાર્યક્રમો ચાલ્યા કરે છે, પણ કોઈ દિવસ ઇવેલ્યુએશન કરવાનો વિચાર જ નથી આવતો. હવે આ વગર ઇવેલ્યુએશને તમે કર્યા કરો એ કોઈ દિવસ તમારું આગળ વધે નહીં ગાડું. That is the biggest stumbling block. We become the leaders. We don't want leaders. That is the issue. એ તો હું કહી ચૂક્યો છું આખું બધું. એમાં કંઈ નવું કહેવાનું છે નહીં મારે. જ્યોતિભાઈ, તમે 2-3 વાર કિસ્સા તમે કીધા કે યુ હેવ જનરલી બીન ઓપોઝ ટુ પબ્લિક લાઈફમાં જે ફિગર્સ હોય એની ઇલેક્શન્સ, એન્ડ એક તમે સણોસરા લોક ભારતી પબ્લિક ફિગર, ઇફ દે હેવ ડન સમ વર્ક, વોટ ઇઝ રોંગ ઇન પાર્ટિસિપેટિંગ ઇન પોલિટિક્સ? ઇલેક્શનની વાત કરતા હતા. એમાં એવું છે ને કે કોઈ આપણો રેપ્રેઝેન્ટેટિવ થઈ શકે નહીં, ને ગામનો તો થઈ જ ના શકે. નેટિવ અમેરિકન્સમાં એક બહુ મોટો આગેવાન થઈ ગયો, એ નોબોમા નામનો એનું નામ હતું, નોબોમા. એ નોબોમા એની પાસે આવી આ વ્હાઇટ્સ લઈને વાત લઈને ગયા હતા, ત્યારે એને કહ્યું કે અમારે ત્યાં છે ને કોઈ લીડર ના હોઈ શકે, એટલે હું કોઈનો લીડર નથી. મારે છે ને તમે જે મારી પાસે પ્રપોઝલ લાવ્યા છો ને તે મારે મારા ગામ સાથે મૂકવી પડે, અને પછી બધા જુદી જુદી જેટલી અહીંયા બીજી ટ્રાઇબ છે ને એ બધાએ સાથે બેસવું પડે, અને આખરે બધા જે નક્કી કરે ને તે પ્રમાણે વાત થાય. અમે કોઈ એક જણ નિર્ણય આપે એવું સ્વીકારતા નથી. આ જે ફોર્મેટ છે ને એનો હું પ્રતિબોધ કરતા છું. જ્યોતિભાઈ, તમે તો NAPM માં you are active. NAPM also thought of contesting election. So people like Medha or public, anybody, wouldn't it be beneficial in any way? What do you feel? We have protested thoroughly, and that has gone in well. And that group who wants to be politically active has already found its own ways to do it. એટલે એમાં કંઈ ચિંતા જેવું છે નહીં. Sanjay Mango and his group are strongly for political involvement and election politics. એ તો માનું છું કે 8 વર્ષ પહેલાં આપણે ત્યાં સેવાગ્રામમાં થયા હતા તો બહુ સખત ચર્ચાઓ થયેલી. આ 8 વર્ષ નીકળી ગયા, એ તો ચાલે જ નહીં. અમે ના જ પાડીને ઊભા રહ્યા છીએ, એમાં કંઈ ચાલે જ નહીં. વી આર નોટ ગોઈંગ ટુ ગો ઇન ઇટ. ધીસ ઇઝ નોટ ધ રાઇટ થિંગ. We are very clear about it. Jyotibai, you have, right from independence struggle, Gandhi, you have seen him too. You've been involved in so many contemporary struggles. After independence, તમે વધારે જેલ ગયા છો compared to the independence. એક રહી ગયું, અમદાવાદમાં પણ અમે પકડાયા હતા. એક બહુ મોટું ગ્રુપ આપણે ત્યાંથી ગયું હતું આદિવાસીઓનું. લગભગ 300-350 માણસો લઈ ગયા હતા આપણે. ગિરીશભાઈને અમે બધા ત્યાં પકડાયા હતા, અને અમને સ્ટેડિયમમાં રાખ્યા હતા, પોલીસ સ્ટેડિયમમાં રાખ્યા હતા, અમદાવાદના પોલીસ સ્ટેડિયમમાં. શું મુદ્દા ઉપર ગયેલા? એ આપણે આજ અને રેપ્રેઝેન્ટ કરવા માટે જ કે ભાઈ અમારો રિહેબિલિટેશનનું બરાબર થયું નથી એમ કહેવાનું. હા, નર્મદા.
અને બધાના જ લોકો આદિવાસીઓ બધા લઈને ગયા હતા. Some 400 of them were arrested. We kept there for a whole day. રાત્રે 1:30 વાગે અમને છોડ્યા. 1:30 વાગે ક્યાં જઈએ? બહુ અઘરું કામ. બાળકો લઈને આવેલી બહેનો અને બધા બહુ તકલીફ. What I was asking is કે એમાં તમને very memorable event, very fearful or tense moment out of your whole public life of so many years, memorable, tense, fearful or happy, એક incident કે બે if you can say, it will be very important કે કયા એવા incidents in your life you would consider as the most memorable or most tense or most happy or setback? એવું કંઈ ચોક્કસ હું એમ કહી શકું એમ નથી. આઈ એમ હેપી મેન ઓલ અલોંગ. મેઇનલી બિકોઝ હું એવું માનું છું કે પૈસાની જરૂર ખરી, પણ એને મેં કોઈ દિવસ પ્રાયોરિટી નથી આપી. એની પ્રાયોરિટી 5મી 6ઠ્ઠી છે. જરૂર પડે એટલા હોવા જોઈએ એ બરાબર છે, પણ આ મકાન બાંધવાનું હતું ત્યારે મારી પાસે પૈસા કે એવા હતા નહીં. જમીન પણ મળે એવી નહીં પરિસ્થિતિમાં હતા, પણ બધું થઈ શક્યું. આ મારું માનું મકાન જ્યાં મુંબઈમાં હતું તે વેચાયું હતું, પણ એના પૈસા આવતા નહોતા, પ્રશ્નો આવ્યા હતા, લીગલ ઇસ્યુઝ હતા, એવો બધો. જે દિવસે મેં પાયો ખોદવાનું નક્કી કર્યું ને તે દિવસે મારી બહેનનો તાર આવે કે પૈસા આવી ગયા જ લઈ જાય. આવી મને હેલ્પ મળ્યા કરીશ કે ચમત્કાર જ થાય એકદમ જ, કંઈ વાત જ જવા દે. અમે લગ્ન નક્કી કર્યા ને ત્યારે એ તો બહુ મોટા એમાંથી આવે, ફેમિલીમાંથી આવે. એ ફેમિલી એટલે ઉત્તર પ્રદેશના સ્પીકર જે 3 વાર સક્સેસફુલી રહેલા, જે લાલ બહાદુર શાસ્ત્રીને એ સાથે મિત્રો, નહેરુ કુટુંબ જ્યાં આવે જાય, ઇન્દિરા એમના ઘરમાં રહેલી, આ છોકરાઓ બે રાજીવને સંજીવ આમના ખોળામાં રમેલા, એવી સ્થિતિ. એ ઘરમાં મારે પેસવાનું. નક્કી તો અમે કરેલું. એટલે એમને એક માગણી આવી કે તમે જો કોઈ ફોરેન ડિગ્રી લઈ આવો ને તો થાય, તો મારે સહેલું પડે સમજાવવાનું. હવે હું કહું હું આ 120 રૂપિયા લેનારો, એમાંથી 40 વાપરનારો, એ ત્યાં કેવી રીતે જવાનું? કયું ફેમિલી? ખેર. હવે મારાથી કંઈ ઇટ્સ નોટ પોસિબલ ફોર મી. હું તો રાજપીપળા દાખલ થઈ ગયો હતો બીએડ કરવા માટે, ત્યાંનો જીબીટીસી કરવા માટે રાજપીપળામાં દાખલ થયેલો હતો. પણ મેં ત્યાં પ્રિન્સિપાલને કહ્યું હતું કે ભાઈ કોઈક એવી એ આવે તો હું પરદેશ જવાનો પ્રયત્નમાં છું ખરો. પાર્લેસ ખરા ને, પાર્લેસ, એની એક સ્કોલરશીપ, એનો તાર મને આવ્યો કે તમે આવી જાઓ, અમારે તમને આપીશ. અને હું લંડન જઈને અમે પરણી શક્યા, અને એના પૈસા હતા એટલે અમારું લગ્ન થઈ શક્યા. બોલ, હવે આ તો એટલે કલ્પના જ ના કરાય ને. ઓક્સફર્ડમાં પણ એવી જ રીતે ગયો. એટલે હું આ મને આને ચોઈસ આપી ને, રોતમભાઈએ ચોઈસ આપેલી હતી કે તું અમેરિકા જવું હોય તો અમેરિકા ને ઇંગ્લેન્ડ. ના, હું તો ઇંગ્લેન્ડ જ છું, મને અમેરિકા વિશે હું જાણું છું, એ આખો ફ્રોડ જ છે. એટલે આવી રીતે મને આવા પણ મળ્યા, આ ઘર પણ મળ્યું છે. પણ આ બધામાં એક જ વાત કે મેં કોઈ દિવસ પૈસાને પ્રાયોરિટી નથી આપી. આજે પણ ના આપું તો કાઢી જ નાખો, મારે પૈસા જે વધારે થાય તો હું ના રાખું. આપણે હારીએ જ કેવી રીતે? હું તો ચેલેન્જ આપનારો માણસ. જ્યોતિભાઈ ઓપ્ટિમિસ્ટિક, પહેલી વાત બહુ મહત્વનું. મારું ને એનું જે કે ઓપ્ટિમિસ્ટિક એક, અને જે કામ લે તે
છેવટ સુધી કરે છૂટકો, ગમે તેટલી મુશ્કેલી આવે તો નિરાશા જરા નિરાશા એના ડિક્શનરીમાં છે જ નહીં. આ એક બીજી વાત, નિર્ભયતા, બહુ જ નિર્ભય છે એકદમ, અને સ્પષ્ટ વક્તા. એટલે એનાથી બીજાને ખરાબ લાગી પણ જાય તો એમને કંઈ એની બહુ ફિકર નથી હોતી, કારણ કે એ કહેવું જ પડે, કહેવું જ જોઈએ, જરૂરી છે. આ એક એમનું મને એક જે લાગે છે તે એવું છે કે. અને બીજું કે ધારો કે અહીંના લોકો એમને લાગે છે કે અહીંના લોકો હજી મને પોતાનું નથી ગણતા, બહારનું જ ગણે છે, અથવા નહીં તાલીમવાળા નથી ગણતા, તો એને ફિકર જ નથી એની કંઈ, બિલકુલ ચિંતા નથી, નો ટેન્શન, એનો વિચાર જ નથી આવતો. નહીં તો નહીં કે એમાં આપણે આપણા વાંચો, લખો, અને જે આપણને જેના પર વિશ્વાસ હોય તે કામ કર્યા કરો. આ કેમ નથી મને એમાં લેતા, કેમ નથી એ કરતા? કોઈ જગ્યા જોઈએ છે, કોઈ સત્તા જોઈએ છે, કોઈ સ્થાન જોઈએ છે, પદ જોઈએ છે. એટલે અને માનો ને એમાં બહુ મોટો એમનો માતાનો બહુ એમાં સાથ, એ પણ પોતે આ જ રીતે ખૂબ જેને કહે ને કે આત્મવિશ્વાસ, ભયંકર આત્મવિશ્વાસ, અને મંડી પડે ને કરે. એને પણ મહિલાઓમાં બહુ કામો કરેલા છે. એટલે એ એમના માનું બહુ આવ્યું છે. અને વાંચન તો એકદમ, મરાઠીમાં શબ્દ છે ને દાંડગો વાંચન. 24 કલાક મને લાગે 18 થી 20 કલાક વાંચતા હશે એવું છે. એટલે કેટલાક જેને કહે ને કામ કરી શક્યા, અને કેટલાક ના પણ કરી શક્યા. આ કે લોકોને એવા દાખલા કે કોઈ જગ્યા કંઈ કામ ચાલતું હોય ને હિસાબ માગો તમે, તો લોકોને ન ગમે એટલે એકદમ એમને કાઢી મૂકે એમાંથી. પછી એને પણ એની ચિંતા નથી, પૂછતા પણ નથી કેમ કાઢી મૂક્યા હશે. લાપરવાહ એકદમ આ બાબતમાં, કારણ કે હું તો જે મને ઠીક લાગ્યું તે મેં કર્યું, હવે એને નહીં ઠીક લાગ્યું એટલે કાઢી મૂક્યા. એની સાથે કહેવા, લડવા, એ કરવા ના નહીં જાય. એટલે આ જે કેટલીક છે ને પેલી એ હોય છે ને સત્તા, લાલસા, આ તે બધું અમારે મને કેમને લીધા આવ્યા, એનામાં આ મહત્વાકાંક્ષા છે જ નહીં. એટલે મને એમ લાગે છે કે ખૂબ પ્રસન્ન રહે છે. અને ગમે ત્યારે તમે પણ એ ગાતા જ હોય, અને એક ભજનો જ ગાતા હોય. કોઈ દિવસ મેં એમના મોડે એક પણ વખત કોઈ બીજું સંગીત અને સિનેમાનું તો સાંભળ્યું જ નથી આજ સુધી. એટલે એ રીતે મસ્ત છે, મસ્ત મોલા જેને કહીએ ને, મસ્ત મોલા માણસ છે. તમારો પણ રોલ હશે, ખબર નથી. હું એટલી આશાવાદી નથી, અને મારામાં આત્મવિશ્વાસ પોતે બહુ ઓછો છે. હું જરા બીકન છું એકદમ. એ ઝંપલાવે એકદમ, હું ના ઝંપલાવી શકું. મને ખૂબ જાતના વિચારો આવે અને બીક પણ લાગે. હું એકદમ પૈસામાં પડું નહીં. બાકી ખબર નહીં, પણ મને એ હતું કે એ મારામાં બધા દુર્ગુણો છે, એટલે એને લીધે એમને પકડી નહીં રાખવાના. એમને જ્યાં જવું હોય જ્યાં જે કામ કરવું છે કરવા દેવાનું. હવે મારી માંદગીને લીધે હું લાચાર થઈ ગઈ છું. અને તો હજી પણ અમે આ લોકોએ નક્કી કર્યું છે ને, સ્વાતિને આ લોકોએ, કે આ દાખલા તરીકે તું આવીને રહી છે તો સ્વાતિ ત્યાં નિશ્ચિંત છે કે આજે નંદિની છે ત્યાં, એટલે બાને બહુ સારું લાગતું હશે. એટલે એ રીતે જેને કહે ને કે મસ્ત મલાન, ખૂબ બિલકુલ ભગવાન પર આમ પૂજા પાઠ હાથે પણ વિશ્વાસ કે આપણે બધાનું સારું કરીએ છીએ એટલે આપણું સારું થશે જ, એવું છે.